जय प्रभुपाद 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 निताय गौर हरि बोल हरि बोल निताय गौर हरि बोल। ओके, વેલકમ, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી લેવલ 2 અને આજે ડે 0 એટલે કે ઓરિએન્ટેશન તમારો ક્લાસ છે. તમારું બધાનું સ્વાગત છે. રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ કે આ લેવલ 2 માં આપણે એક એક શ્લોકને કવર કરી શકીએ અને બધા શ્લોક ભગવદ ગીતાના 700 શ્લોક આપણે સમજી શકીએ. જો એમની કૃપા હશે તો એમની કૃપાની આપણે યાચના કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. એવા જ ભગવાનના ભક્ત પતાકા સ્વામીજી મહારાજ અને નામાનંદ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. મહિલા ચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवत गीता श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. લેવલ 2 માં ઘણા બધા નવા પાર્ટિસિપન્ટ છે, અલગ અલગ બેચ માંથી આવતા હશે, ઘણા બધા મને ફર્સ્ટ ટાઈમ પણ જોતા હશે. તો મારો નાનો એવો પરિચય છે. હું ડોક્ટર જિગ્નેશ કોશિયા તમારી સેવામાં ઉપસ્થિત છું. શ્રી શ્રી રાધા ગોવિંદજીના આદેશ અનુસાર અને શ્રી શ્રી નામાનંદદાસ પ્રભુજી પરમ પૂજ્ય નામદાસ પ્રભુજીના આદેશ અનુસાર તમારી બધાની સેવા કરવાનું લેવલ 2 માં મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આશા રાખું છું અને ભગવાનની કૃપાની યાચના કરું છું અને ભગવાનના શુદ્ધ ભક્તોની કૃપાની યાચના કરું કે લેવલ 2 ના એક એક શ્લોક હું તમને સમજાવી શકું અને ભગવદ ગીતામાં જે કંઈ તમને ના સમજાતું હોય એ બધું સમજાવવાની કોશિશ કરી શકું. મારી કોઈ ખરેખર લાયકાત નથી. ભગવાનના મુખમાંથી નીકળેલા જે શબ્દ છે અને શાસ્ત્ર કહે છે કે ભગવાનના શબ્દ, ભગવાનનું નામ અને ભગવાનમાં કોઈ ભેદ નથી. નામ અને નામીનો કોઈ ભેદ નથી. તમે કૃષ્ણ બોલો છો તો પ્રભુપાદજી કહે છે કે તમે જ્યારે કૃષ્ણ બોલો છો, હરે કૃષ્ણ બોલો છો, તમારા જીભ ઉપર કૃષ્ણ છે એ સૂક્ષ્મ રૂપે નૃત્ય કરે છે. બે સેમ વસ્તુ. કૃષ્ણ બોલો છો કે કૃષ્ણ, બરાબર. એક વખત લેક્ચર ચાલુ હોય છે તો પ્રભુપાદજી પૂછે છે કે ભાઈ આ કૃષ્ણ છે એમાં આ જે લખેલું કૃષ્ણ છે એમાં ભગવાન ક્યાં છે, બરાબર. તો એમાં એક એમના શિષ્ય ઉભા થાય છે ને કે છે કે એ નામ અને નામીમાં કોઈ ભેદ નથી. ત્યારે પ્રભુપાદ કહે છે કે હવે બરાબર તમે સમજ્યા છો, જે હું તમને સમજાવું છું એક્ઝેક્ટલી બરાબર છે. નામ અને નામીમાં કોઈ ભેદ નથી. બહુ બધી સુકૃતિઓ હોય, ભક્તોના આશીર્વાદ હોય. આપણે 6થા અધ્યાયમાં જોયું હતું કે ભક્તિ અધૂરી રહી જાય તો શું થાય ભાઈ?
અર્જુનજીનો પ્રશ્ન આપણા માટે હોય છે, ભગવાન બહુ ભક્તિ કરીએ પણ માયાના ક્યારેક પંજામાં પડી જાય તો શું થાય? ભગવાન વેસ્ટ જશે બધું, બરાબર, બધું વેસ્ટ જાય. ભગવાન કે ના, વેસ્ટ નહીં જાય, ચિંતા નથી કરવાની. 5% થઈ હશે ને, હું આવતો જન્મ એવો આપીશ કે ઓટોમેટિક ભક્તોનો સંગ મળશે, બરાબર. તો બહુ બધી સુકૃતિઓ હોય અને ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ થયેલા હોય ને, તો એ મોકો મળે કે લેવલ 1 ના 18 અધ્યાય પૂરા થાય, એની ફીસ પૂરી થાય અને આપણે લેવલ 2 માં ફરીથી અહીં સાથે મળી શકીએ. બાકી બધા લેવલ 1 માં આવે છે, 4-5 અધ્યાય કરે અને કર્મયોગ સુધી અથવા તો બહુમાં બહુ તો અષ્ટાંગ યોગ સુધી સાથે રહે ને પછી ભાગી જાય, બરાબર, એ સમજાતું નથી. તો ભગવાન કહે છે કે ધીરજ હોવી જોઈએ, દૈવી ગુણ છે ભાઈ. ધૈર્ય, ઉત્સાહ અને નિશ્ચય, આ દૈવિક ગુણ છે. જેનામાં આ હશે એ જ લેવલ 2 માં આવી શકે છે. લેવલ 2 માં આવવું એ કોઈ સામાન્ય વાત નથી. તમારા માટે ભગવાન છે. તમે બધા, આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ 7મા અધ્યાયનો 3જો શ્લોક, 7મા અધ્યાયનો 19મો શ્લોક કોને આવડે છે? બોલો. 7મા અધ્યાયનો 3જો શ્લોક કોને આવડે છે? લિંક થોડી હિન્ટ આપી દો. મનુષ્યાણામ સહસ્ત્રેષુ. હવે બોલી યતામપી સિદ્ધાનામ. તો ભગવાન કહે છે કે સહસ્ત્ર મનુષ્યો, હજારો મનુષ્યોમાંથી કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે, પણ આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી કોઈ એક એવો વિરલો હશે કે જે મને તત્વત જાણવાની કોશિશ કરશે. તો અહીંયા તો આવા 43 વિરલાઓ બેઠા છે અત્યારે, જે ભગવાનને તત્વત જાણવાની કોશિશ કરી રહ્યા છે. તો આગળનો હજી એક શ્લોક છે 7.19. બોલો કયો છે? ભક્તિમાં આવું એ કોઈ સામાન્ય વાત નથી. શું કામ આજે આપણે પૂર્ણ કહેવાય કે પૂરું બંધારણ બાંધીને આપણે લેવલ 2 ચાલુ કરીએ છીએ. લેવલ 2 માં આવું એ કોઈ સામાન્ય ઘટના છે જ નહીં. તો 7.19 કયો શ્લોક છે? બોલો. હજી એક એવો શ્લોક છે, કોણ બોલશે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો પુષ્પા માતાજી, તમે શ્લોક બોલશો? બોલો બોલો. તમે બધા લેવલ 2 માં આવી ગયા છો, ઘણા બધા રિપીટર છે. હવે આ બધા શ્લોક તો યાદ રહેવા જોઈએ. અને હવે તો નામાનિષ્ઠ દાસ પ્રભુજીનો આદેશ છે કે લેવલ 2 વધુમાં વધુ ઇન્ટરેક્ટિવ કરો, વધુમાં વધુ પ્રશ્ન પૂછો, વધુમાં વધુ શ્લોક પૂછો. એવું નહીં કે તમે જ એકને એક બોલા રાખો 2 કલાક સુધી. સામે વાળાને બોલવાનો મોકો આપો. બોલો. હિન્ટ તો આપો થોડી. તો બહુનામ જન્મ નામંતે. ચલો બોલો બોલો. બહુનામ જન્મ નામંતે. બહુનામ જન્મ નામંતે વાળું પ્રભુજી. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. વાહ, ખૂબ સરસ. બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે. કરોડો જન્મ થાય, અનંત યોનિઓમાં ભટકીને ફરીથી જ્ઞાન પ્રાપ્ત કરે, ફરીથી પડે, ફરીથી જ્ઞાન પ્રાપ્ત કરે. તો ભગવાન કે આવા તો બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાન, જ્ઞાન થાય. શું જ્ઞાન થાય? કે હું તો કૃષ્ણનો દાસ છું. તો કે મામ પ્રપદ્યંતે, મને શરણે આવે છે. અને શું જાણે ભાઈ? મને શરણે આવી જાય પછી શું પૂરું થઈ ગયું? તો કે ના, વાસુદેવ સર્વમિતિ, કૃષ્ણ જ છે બધું છે. ઓરિજિન શું છે? મૂળ સ્ત્રોત બધું આવે છે ક્યાંથી? કૃષ્ણમાંથી આવે છે. આ કન્સેપ્ટ બહુ બધાનો હજી ક્લિયર થતો નથી હોતું. ઘણા બધાને એમ હોય છે કે કૃષ્ણ છે વિષ્ણુના અવતાર છે, ભગવાન છે ત્રિદેવ છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે, અથવા તો ભગવાન તો બધા સરખા છે, દેવી દેવતાઓ હોય કે ભગવાન હોય એ બધું સેમ છે. ઘણા બધાને કન્સેપ્ટ ક્લિયર નથી થતા. તો લેવલ 1 ના 4થા અધ્યાયમાં આપણે ભણી ગયા કે કૃષ્ણ તો આદિ પુરુષ છે. ભગવાને આપણને કીધું ભગવદ ગીતાનું જ્ઞાન તમે પેલા કોને આપેલું હતું? કોને આપેલું હતું? દિવસ. બરાબર. અને આ પૃથ્વી ઉપર ભગવદ ગીતા ક્યારથી છે? 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ પહેલા. વર્ષથી છે. બરાબર. આ તો આપણી પાસે જે આંકડા અવેલેબલ છે એ બરાબર 20 લાખ વર્ષથી તો અહીંયા છે. કોઈ એમ કે કૃષ્ણ તો હમણાં 5000 વર્ષ પહેલા આવેલા દ્વાપર યુગમાં. તો જે લોકો ભગવદ ગીતા પ્રભુપાદજીની વાંચે અને એનો ભાવાર્થ વાંચે તો ખબર પડે. જો બાકી એકે ભગવદ ગીતામાં આટલું ડિટેલ આપેલું જ નથી. તમે આખી ભગવદ ગીતા વાંચી લો, તમને ખબર જ ના પડે, કઈ ખબર ના પડે. જનરલી તો વાંચી જ નથી શકતા કારણ કે કઈ સમજાય નહીં એટલા માટે. પણ જો પ્રભુપાદની યથારૂપ વાંચો તમે, તમને સમજાઈ જાય છે. તો લેવલ 1 પૂરું કરવું 18 દિવસ અને લેવલ 2 માં આવવું એ સદભાગ્યની વાત છે. અને આ જર્નીમાં મારી તમને ગેરંટી છે કે કૃષ્ણ તરફ જવાની જે તમારી ગતિ છે એ સ્પીડ પકડશે. એમાં હું મારાથી પૂરતો પ્રયત્ન કરીશ કે હું તમને બૂસ્ટ આપી શકું ભગવાન તરફ જવા માટે. બરાબર. અને એના માટે હું ભગવાન શ્રી કૃષ્ણ અને પ્રભુપાદની કૃપાની યાચના કરું છું કે એની જે સેવા કરવાનો મને મોકો આપ્યો છે તો એમાં હું પોતે પણ દ્રઢ નિશ્ચય થઈને તમારી
સેવા કરી શકીએ. તમને લાગશે કે આ કોઈ સામાન્ય ઘટના છે, નહીં, આ જીવન પરિવર્તનની તક આપને પ્રાપ્ત થઈ છે. પશુ જીવનમાંથી બહાર નીકળી અને ખરેખર મનુષ્ય જીવનમાં આવવું, એક કૃષ્ણ ભાવના મૂર્તમાં આવીએ, ધીમે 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 જયારે ભક્તિમાં આવી ત્યારે આપણને ખબર પડે. તો આજે શરૂઆત કરીશું. આજે આપણે ડે 0 લેવાના છીએ. તમને બધાને ડે 0 તો ખબર જ હશે, આઈ થિંક, બરાબર ને? એ દિવસે પેલું ચેપ્ટર કવર કરવાના હોતા નથી. તમને બધાને એમ થાય કે ભાઈ મેસેજ તો હતો પેલા ચેપ્ટરનો, બરાબર, પણ હજી એડમિન પણ નવા છે બધા, સિસ્ટમ બધી નવી આ વખતેથી ચાલુ થઈ છે, 2 કલાક વાળી, તો ખબર ના હોય. પણ આપણે આજે પેલો દિવસ કવર કરીશું, મતલબ ડે 0 કવર કરીશું. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. સોરી ઇન્ટરપ્ટ કર્યા તમને. કિડ્સ બેચ હોસ્ટ કરવાની છે તો જવું પડશે. યસ યસ. તો બીજા કોઈને ફોન આપી દેજો. કઈ વાંધો નહીં, સેવા કરો, બિલકુલ ચિંતા નહીં કરો. અહીં બધું મહેનત થઈ જશે. હવે તો બધા લેવલ 2 માં બધા મેચ્યોર છે, બધાને ખબર છે કે મ્યુટ રાખવું જોઈએ. અહીંયા બીજા કોણ આપી શકશે કોહોસ્ટની સેવા? બોલો, હેન્ડ રેસ કરો. કોહોસ્ટની સેવા કોણ આપી શકશે આ બેચમાં, જેને મ્યુટ અનમ્યુટ કરતા ફાવતું હોય? ચલો, જોશી જલપાજી, યસ, તમે કોહોસ્ટ છો. બીજા કોઈને હજી ઈચ્છા હોય સેવા આપવાની તો ચલો હેન્ડ રેસ કરી શકો છો, પ્લીઝ. યાત્રી માતા, યસ, પ્લીઝ વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. આ બધા આ રિપીટર છે, એક વખત લેવલ 2 કરેલું છે, ફરીથી લેવલ 2 કરી રહ્યા છે. ખૂબ આનંદ થાય મને. તો શરૂઆત કરીશું. આજનું એક નાનું એવું પ્રેઝન્ટેશન છે, એ હું શેર કરું છું તમારી સાથે. યસ, મારી સ્લાઇડ વિઝિબલ છે યાત્રી માતાજી? हाँ प्रभु जी। ઓકે. અન્ડરસ્ટેન્ડિંગ ગીતા, ડે 0 ઓરિએન્ટેશન લેવલ 2. આપણે પ્રણામ મંત્ર લઈ લીધો શ્રીલા પ્રભુપાદજીને. અંદર મજાના ડીટીસ છે આપણા શ્રી શ્રી રાધા ગોવિંદજી છે, તેમના આશીર્વાદથી આપણે પ્રાપ્ત થઈ રહ્યું છે, બરાબર. તો લેવલ અલગ અલગ શું કામ રાખવામાં આવ્યા છે? ઘણા બધાને પ્રશ્ન થાય, ડાયરેક્ટ લેવલ 5 આપી દે શું વાંધો? લેવલ 1, લેવલ 2, લેવલ 3. પણ ઘણા બધા એવા માણસો છે કે જેને ક્યારે ભગવદ ગીતા ટચ જ નથી કરેલી, એને ડાયરેક્ટ આપણે ભક્તિ શાસ્ત્રી ભણાવીશું તો એને શક્ય નથી, એ સ્કીપ કરી દેશે. તો નામાનીશદાસ પ્રભુજી છે, એમને આ વિશ્વવ્યાપી આંદોલન ચાલુ કર્યું કે ભાઈ એકદમ બેઝિક થી તમે આપો. લેવલ 1 માં તમે એવા શ્લોક કવર કરો કે જે 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, એમાંથી ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈને તમે કવર કરો, અને લેવલ 2 માં બધા શ્લોક તમે કવર કરો. લેવલ 3 માં એના સિવાયની બીજી 3 બુક પણ એડ કરો, પ્રેઝન્ટેશન આપો. લેવલ 5 ભક્તિ શાસ્ત્રી આવે, બરાબર, તો એમાં ટોટલ ઇન્ટરેક્ટિવ રાખો. વારંવાર તમે એક્સરસાઇઝ આપો, અને કહેવાય કે પોતાના જે શ્લોક છે પોતાની રીતના એને વિશ્લેષણ કરવાનું પાર્ટિસિપન્ટને, કે એ પોતે એમાંથી શું જોવે છે, બરાબર. તો આ રીતના અલગ અલગ લેવલ બનાવેલા છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ ભગવદ ગીતા મને સમજાતી નથી, તો પ્રભુપાદજીના એક શિષ્ય બહુરૂપાજી, પ્રભુપાદજી એમને લેટર લખે છે કે ભાઈ મારી બુકની જે કઈ ફિલોસોફી છે કૃષ્ણ ભાવના એની અંદર એક્સપ્લેન કરી દીધું છે કમ્પ્લીટલી, બરાબર. એવું કઈ નથી કે આમાં કઈ નથી, છતાં પણ જો આપણને નથી સમજાતું, આપણે ભગવદ ગીતા લઈએ છીએ, આપણે નથી સમજાતું, તો પ્રભુપાદ કહે છે કે એનો બહુ સિમ્પલ રસ્તો છે. શું કરવાનું? તો કે રીડ અગેન એન્ડ અગેન. એક જ રસ્તો છે, વારંવાર વાંચો. તમે પ્રભુપાદની બુક છે એ 7-8 વખત વાંચશો એટલે ભગવદ ગીતા સમજાઈ જશે. કોઈ એમ કે મને એક વખત વાંચીને સમજાઈ જાય તો એ શક્ય નથી. ગુહ્ય જ્ઞાન છે. સામાન્ય 10મા 12માની એક્ઝામમાં તમને બધાને ખબર છે 3, 4, 5 વખત રિવિઝન કરવું પડે એક એક સબ્જેક્ટનું, ત્યારે માંડ આપણને 3 કલાકના એ જે કઈ 5-10 પ્રશ્નના જવાબ આવડી શકે. તો આ તો ભગવાનનું દિવ્ય જ્ઞાન છે, એટલું ક્યાંથી ઇઝીલી આવશે? એટલે તમને બધાને કોંગ્રેચ્યુલેશન છે, અભિનંદન છે મારા તરફથી કે તમે બધા લેવલ 1 પૂરું કરીને આજે 52 ની સ્ટ્રેન્થ છે. લેવલ 2 ની અંદર પેલા દિવસે 52 હોય છે, ધીમે ધીમે ઘટતા હોય છે, બરાબર. પણ આશા રાખું છું કે આવીને આવી સ્ટ્રેન્થ લેવલ 2 માં આપણે છેલ્લે સુધી સાથે મળીને 700 શ્લોકો આપણે કવર કરીએ, મને આશા છે. અને તમને કઈ મારા તરફથી અસંતોષ થાય કે હું ના સમજાવી શકું, અને બે ધડક ત્યારે સેશન પૂરું થાય તમે હેન્ડ્રેસ કરીને મને પ્રશ્ન પૂછી શકો છો, બિલકુલ નિસંકોચ, બરાબર, ચિંતા નહીં કરતા. સ્વાગત છે તમારું બધાનું લેવલ 2 માં. હવે લેવલ 2 ની અમુક કન્ડિશનો છે, અમુક નિયમો છે, તમને બધાને લેવલ 1 માં તો બધાને એન્ટ્રી મળતી, પણ લેવલ 2 માં થોડું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે.
જનરલી કેવું છે કે 12 સાયન્સમાં એડમિશન લેવું હોય આપણે તો 10મા ધોરણમાં આપણે સારા માર્ક્સ જોઈએ. ડોક્ટર બનવું હોય તો સાયન્સ રાખવું કમ્પલસરી છે, તમને બધાને ખબર છે. સાયન્સ વગર આપણે ડોક્ટર ના બની શકીએ. સેમ વે લેવલ 2 માં આવવું હોય તો આપણી પોતાની અમુક પાત્રતા તો હોવી જોઈએ. પાત્રતા વગર આપણે કઈ રીતના જ્ઞાનને આપણે સ્વીકારી શકીશું? શક્ય નથી કે બધા એ ભગવદ્ ગીતાના લેવલ 2, લેવલ 3, લેવલ 5 સુધીના જ્ઞાનને સ્વીકારી શકે. ઘણા બધા લેવલ 1 થી સ્કીપ કરે. એટલે લેવલ 2 થી થોડા રૂલ્સ રેગ્યુલેશન ચાલુ થાય. જેની અંદર પહેલો નિયમ છે કે આપણે રોજ એક માળા કરવાની રહેશે, હરે કૃષ્ણ મહામંત્ર. મને આશા છે કે તમે બધા એક માળા કરતા જશો. કેટલા કરો છો બોલો? હેન્ડ રેઝ કરો. 54 પાર્ટિસિપન્ટ છે તો એક માળા કેટલા કરો છો? આમાંથી ઘણા બધા એવા છે કે જે 16 કરે છે અને 32 કરે છે. રેગ્યુલર મને મેસેજ પણ આવે છે અમુકના. ઘણા બધાને હું ઓળખું છું કે જે રેગ્યુલર સવારે કહેવાય કે 6:30, 7 વાગ્યામાં તો એની 16 માળા પૂરી થઈ ગઈ. ઘણા બધા પાર્ટિસિપન્ટ છે. તો કેટલા એવા છે કે જેમાંથી એક માળા કરે છે? ફટાફટ એન્ડ્રેસ કરો. ચલો, હજી તો 17 જણાના એન્ડ્રેસ થયા છે 54 માં. બધા એન્ડ્રેસ કરવાનું ચાલુ રાખો. કોઈ હેન્ડ ડાઉન નહીં કરતા. ટોટલ કેટલા છે અમારે કાઉન્ટ કરવા છે એટલા માટે. પ્રભુજી 11 માળા હું રોજ કરું છું. રીબોલ. ખૂબ સરસ. જ્યારથી આપણે શરૂ કરીએ ને ત્યારથી. તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો કોણ કેટલી કરે છે. ચલો, મને નહીં આવડતું પ્રભુજી. કઈ વાંધો નહીં. ચલો ટાઈપ કરો. જેને આવડે છે ટાઈપ કરો. પ્રભુજી હું 5 માળા કરું છું. રમાબેન 5 માળા કરે છે. દીપ્તિ પંડ્યા 16, યાત્રીજી 16. યસ. ઓકે. રવિ મોરે 16. યસ પ્રભુ, થેન્ક યુ. ખૂબ સરસ. અલ્પા વિક્રમ માતાજી યસ 16. જયશ્રીજી 4. ઓભા માતાજી 16 માળા કરે છે. અજય થાનકીજી 4 કરે છે. જયેન્દ્રજી રોજ 17 કરે છે. મને રોજ સવારમાં મેસેજ આવી જાય. આજે 17 માળા, મંગળા આરતી, તુલસી આરતી. ખૂબ સરસ. વાહ. ઘણા બધાના 16 રાઉન્ડ થાય છે. યસ. અહીંયા હરિપ્રિયાજી છે. યસ 16 માળા કરે. દક્ષાજી 8 માળા કરે છે. એકતાજી 3 કરે. નીતુજી 10 કરે છે. યસ. ખૂબ સરસ. ઘણા બધા કરે છે. એટલીસ્ટ હું અપેક્ષા રાખું છું. યસ. કૃષ્ણ માતાજી 16 કરે. ખૂબ સરસ. જાણીને મને આનંદ થયો. ઘણા બધા છે એ દેવી સુકૃતિઓ એની જાગૃત થાય અને ભગવાનની કૃપા જાગૃત થાય તો તરત જ લેવલ 1 માં આવે અને તરત જ 16 રાઉન્ડ ચાલુ થઈ જાય છે. અને ઘણા બધાને એક રાઉન્ડમાંથી 16 રાઉન્ડમાં પહોંચતા બહુ બધો સમય લાગે. યસ. નમ્રતાજી 16 કરે છે. ખૂબ સરસ. ઘણા બધા કરે છે. ઘણા બધા કરે છે. મને ખૂબ આનંદ થાય છે કે આપણું જે એક માળા વાળું છે એ ઓલમોસ્ટ કરે છે. ઓકે. તો અને તમે બધા 18 દિવસની ક્વિઝ તો તમે એટેન્ડ કરીને આવ્યા જ છો. બસ આમાં 2 ક્રાઇટેરિયા છે. એક તો રોજની એક માળા કરવાની છે અને 18 દિવસની ક્વિઝ તમે ઓલરેડી એટેન્ડ કરેલી છે. બરાબર. પછી હવે આ જે લેવલ 2 ની પેટર્ન કઈ રીતના રહેશે તો કે ભાઈ 18 અઠવાડિયા અને 18 અધ્યાય. દર મંગળવારે આપણે મળશું 8 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી. ક્યારેક થોડું 15-20 મિનિટ લેટ થઈ જશે મારાથી. બાકી 8 થી 10 એમાં આપણે એક અધ્યાયને કવર કરીશું. એક્ઝેક્ટ 1 કલાક પૂરી થાય તો આપણે 5 મિનિટનો બ્રેક લઈશું. એમાં કોઈને સરસ મજાના કીર્તન આવડતા હોય તો એ કીર્તન લઈ શકે, અથવા કોઈ આચાર્ય ની કોઈ નાની એવી કથા ઘટના જે 5 મિનિટમાં તમે આપી શકો બધાને, તો આવું તમે પ્રિપેર કરીને આવો તો એ 5 મિનિટમાં કોઈ એક પાર્ટિસિપન્ટને ભજન અથવા કોઈ ઘટના લાઈક મધ્વાચાર્ય છે, રામાનુજાચાર્ય છે, ચૈતન્ય મહાપ્રભુની લીલાઓ છે, બરાબર, અથવા ભગવાન કૃષ્ણની કોઈ લીલાઓ છે કે જે તમે 5 મિનિટમાં એક્સપ્લેન કરી શકો. તો એ 5 મિનિટમાં જેને કહેવાય બાયો બ્રેક છે, કોઈને પાણી પીવું હોય, વોશરૂમ જવું હોય તો એ બધું ત્યાં થઈ જાય અને બાકીના જે બેઠા છે એ આ કથાનું અમૃતનું પાન કરી શકે. તો 18 દિવસ અને 18 દિવસ નહીં, 18 અઠવાડિયા અને 18 અધ્યાય આપણે કવર કરીશું. એક દિવસમાં એક અધ્યાય. 6 દિવસ તમને મળશે આખું ચેપ્ટર વાંચવા માટેનું. આમાં આટલો બધો ગેપ શું કામ છે? કારણ કે 6 દિવસ તમને કઈ રીતના શીખીશું તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે સેલ્ફ સ્ટડી. રીડિંગ તમારે જાતે કરવું જ પડશે. તમને એમ થાય કે ના અમે લેવલ 1 કરીએ લેવલ 2 કરીએ એટલે અમે કહેવાય બધું આવડી જશે, એ શક્ય નથી. પ્રભુપાદજીની બુકો વાંચવી પડશે. તમને રીડિંગ માટે એન્કરેજ કરવા માટે જ આ લેવલ બનાવેલા છે. એટલા માટે જ આમાં ક્વિઝ રાખેલી છે, અસાઇનમેન્ટ રાખેલા છે. તમે રીડિંગ કરો, બરાબર. તો સેલ્ફ રીડિંગ એ ખૂબ જરૂરી છે અને રેગ્યુલર ક્લાસમાં આવું એ જરૂરી છે. કારણ કે આ પ્રી ભક્તિ શાસ્ત્રી છે. પ્રી ભક્તિ શાસ્ત્રીમાં એટેન્ડન્સનું ઇમ્પોર્ટન્ટ છે. રેગ્યુલર જોઈન કરજો, બરાબર. પછી એસેસમેન્ટ આવશે, બરાબર. આની અંદર અસાઇનમેન્ટ આવશે. એક ચેપ્ટર પૂરું થાય તો તમને લિંક મળશે. હવે જ્યારે આપણે લેવલ 1 માં હતા તો ત્યારે કેવું હતું કે એક પ્રશ્ન અને નીચે 4 જવાબ હોય.
ABCD સિલેક્ટ કરો એટલે પતી ગયું. પણ આમાં એવું નથી. આમાં પ્રશ્ન નીચે જવાબ ટાઈપ કરવાનો રહેશે, લાંબો જવાબ ટાઈપ કરવાનો રહેશે, બરાબર. અને આમાં ગ્રેડિંગ સિસ્ટમ નથી, માર્કિંગ સિસ્ટમ નથી. ઓલામાં એવું હતું કે મિનિમમ 80% તો જોઈએ પાસ થવા માટે. એમાં એવું કઈ છે નહીં. તમને જે આવડે બુક એમાં શ્લોકનો રેફરન્સ લખેલો છે, પ્રશ્ન ને કાઉન્સમાં એના શ્લોકનો રેફરન્સ, બરાબર. બુક ખોલો. હું આશા રાખું છું તમે બધા ભગવદ ગીતા પરચેસ કરી લીધી હશે, બરાબર. તો એ પ્રશ્ન અને જે તે શ્લોકનો રેફરન્સમાં જઈ ભાવાર્થમાંથી જવાબ ગોતીને ટાઈપ કરી લેવાનો. ટાઈપ કરતા ના આવડતું હોય તો ઘણા બધા બીજા રસ્તા છે કે ફોટો પાડી લેવાનો, કોરા પેજ ઉપર જવાબ લખી નાખવાનો, બરાબર, ગુજરાતીમાં, અને ફોટો પાડી અને તમે ત્યાં એ અપલોડ કરી શકશો. આવા પણ ઓપ્શન છે. તમને આપણા એડમિન સાહેબ છે એ તમને બધું આગળ ડિટેલમાં સમજાવશે, બરાબર. તો હવે અહીંથી શરૂઆત થાય છે સંકલ્પ લેવાની, જે ખૂબ જરૂરી છે. આપણે લેવલ 1 માં પણ નાનો એવો સંકલ્પ લેતા હોય છે. લેવલ 2 છે તો અહીંયા સંકલ્પ લઈશું. આપણા એડમિન આવી ગયા છે. હરે કૃષ્ણ. નમ્રતાજી તમે આવી ગયા છો? બાકી બધા નમ્રતાજી, yes. તમને હું પોસ્ટ બનાવું છું. સંકલ્પમાં હવે બધા તમે અનમ્યુટ કરીને સંકલ્પ લેશો તો કોઈને કઈ નહીં સંભળાય. એટલે તમે બધા મ્યુટ રાખજો અને હું બોલું છું મારી પાછળ રિપીટ કરશે નમ્રતાજી, બરાબર. તમે નમ્રતાજી સાથે તમે એ સંકલ્પ લેજો. નમ્રતાજી તમે અનમ્યુટ કરજો. બાકી બધા પોતાનું માઇક છે સ્ટોપ રાખે, મતલબ મ્યુટ રાખે, બરાબર. તો આપણે નાનો એવો સંકલ્પ લઈએ. સંકલ્પ લેવાથી આપણા ઉપર ભગવાન શ્રી કૃષ્ણની અને એમના ભક્તોની કૃપા વર્ષે. સંકલ્પ લેવો બહુ જરૂરી છે. આપણે ઈચ્છા તો વ્યક્ત કરવી પડે ને. સંકલ્પ છે એટલે ઈચ્છા છે, બરાબર કે નહીં? ભગવાન મને ઈચ્છા છે અને હું દ્રઢ નિશ્ચય છું તમારા જ્ઞાન લેવા માટે. ઓકે, બીજા બધા માઇક મ્યુટ રાખી દો. નમ્રતાજી તમે ફોન કરજો. હું જે બોલું છું તમે પાછું રિપીટ કરો કે હું દરરોજ હરે કૃષ્ણ મહામંત્રની એક માળા રોજ કરીશ. હું દરરોજ 18 દિવસ હરે કૃષ્ણ મંત્રની એક માળા રોજ કરીશ. 18 દિવસ નહીં, રોજ કરીશ. જ્યાં સુધી જીવિત, હા, જ્યાં સુધી જીવિત ત્યાં. હું રેગ્યુલરલી ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું રેગ્યુલરલી ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. હું ભગવદ ગીતાના ક્લાસમાં ડિસ્કશનમાં ભાગ લઈશ એક્ટિવલી. હું ભગવદ ગીતાના ક્લાસમાં એક્ટિવલી ભાગ લઈશ. અને હું આ ક્લાસમાં જે ઝૂમ નું ચેટ બોક્સ છે અને આપણું વોટ્સએપ ગ્રુપ છે એના જે નિયમો છે એને હું ફોલો કરીશ. હું આમાં જે ઝૂમ નું ચેટ બોક્સ છે અને એના નિયમો છે એનું પાલન કરીશ. યસ, થેન્ક યુ માતાજી. તો તમે બધા મારી સાથે હવે સંકલ્પબદ્ધ છો. આ 4 વસ્તુ કરવાની છે. નિયમિત ક્લાસ એટેન્ડ કરવાનો, રોજ એક માળા કરવાની અને ડિસ્કશન. આ જે ત્રીજો પોઈન્ટ છે ને એ ખૂબ મહત્વનો છે. હું જયારે પ્રશ્ન પૂછું ને તો એક સાથે 15 હેન્ડ રેઝ થવા જોઈએ લેવલ 2 માં. તો આવડે કે ના આવડે, બરાબર ને? જેવું આવડે તેવું. તો આ ખૂબ જરૂરી છે. અને બીજું, આટલો મોટો મહાયજ્ઞ છે તો આમાં લક્ષ્મીની તો જરૂર પડતી જ હોય છે. જો આ બધા લેવલ 1 2 3 4 5 બધું ફ્રી ઓફ કોર્સ, ટોટલ ફ્રી ઓફ કોર્સ છે. કોઈ પણ પ્રકારનો આમાં ચાર્જ નથી. પણ હવે આપણે ભગવદ ગીતાનો લેવલ 1 મળી ગયા છે તો આપને ખબર છે કે ભાઈ દાનનું શું મહત્વ છે અને કઈ જગ્યાએ કેવી રીતના દાન કરવું જોઈએ. તો શક્ય હોય તો આપણા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ભવ્ય મંદિર બની રહ્યું છે, તમે બધા એમાં જરૂરથી દાન કરો. તો અહીંયા એમનું એડ્રેસ છે, નીચે નંબર છે, એની નીચે ઈમેલ આઈડી છે અને આપણું ફેસબુક પેજ છે. આપણે લેવલ 1 માં આ બધું કવર કરતા હોય છે ડે 0 માં, એટલે ફરીથી આ બધામાં ડિટેલમાં હું નથી જતો. પણ આપણા ફેસબુક ઉપર જાઓ અને ત્યાં લાઈક કરો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આ બધા જ વિડીયો તમને ત્યાં જોવા મળશે. જ્યારે તમારે રિપીટેડલી આ કોઈ ક્લાસ સાંભળવા હોય તમને ત્યાંથી મળી જશે. અને આપણા પરમ પૂજ્ય નામ હંસદાસ પ્રભુ છે, બરાબર. તો આમની કૃપાથી આ સુંદર મજાના કોર્સનું આયોજન થઈ રહ્યું છે. હવે આપણે શરૂઆત કરીશું આ ચેપ્ટરની. એની પહેલા હજી આપણે આજે સાધના ચાર્ટ વિશે સમજવાનું છે. 3 વસ્તુ ખૂબ મહત્વની છે: સાધના, સેવા અને સત્સંગ. સાધના કઈ રીતના કરવી એ તમને બધાને લેવલ 2 માં સમજાવવામાં આવશે. યસ, સ્લાઇડ વિઝિબલ છે ને મારી પ્રભુ? હા, વિઝિબલ છે પ્રભુ. ઓકે માતાજી. તો આધ્યાત્મિક ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવા માટે દિવસમાં થોડો સમય ભગવાન માટે કાઢવાનું રાખો. ભગવાને આપણને બીજા અધ્યાયના 40મા શ્લોકમાં કીધું,
નેહાભિક્રમ નાસ્તોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કહે છે કે ભાઈ થોડુંક મારા માટે કરીશ ને તો તું મહાન ભયમાંથી તને મુક્તિ અપાવજે. સૌથી મોટો મહાન ભય છે મૃત્યુ. જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં વારંવાર ફરવું એ સૌથી મોટો ભય છે. તો ભગવાન કે એ ભયમાંથી હું તને મુક્તિ અપાવીશ. પણ આપણે કહેવાય એક ડગલું ચાલીશું તો કૃષ્ણ છે 10 ડગલા ચાલવા માટે તૈયાર છે. પણ આપણે પ્રયત્ન તો કરવો પડશે ને. આપણે પ્રયત્ન જ નહીં કરીએ તો કેમ ચાલશે? બરાબર. એટલે લેવલ 2 ની અંદર 3 વસ્તુ ખૂબ મહત્વની છે. એક તો જોબ કરવા, બીજું મંગળા આરતી એટેન્ડ કરવી, અને ત્રીજું તુલસી મહારાણીને જળ અભિષેક કરવો. આ 3 વસ્તુ છે એ ખૂબ મહત્વનું છે. અને સાધના ચાર્ટ ભરવો, જપ કરીને સાધના ચાર્ટ હું તમને સમજાવીશ. તો હમણાં વાત કરી કે સાધના, સેવા અને સત્સંગ. તો સાધના વિશે આજે જાણશું. સેવા તમને બધાને ખબર છે કે આપણે વોલેન્ટરી સેવા કરી શકીએ, ભગવાનની સેવા આપણે કરીએ, જપ સેવા કરીએ, એના નામ સેવા કહેવાય તો એ પણ કરી શકાય, કોર્સની સેવા લઈ શકાય, શ્લોક પઠનની સેવા કરી શકાય, અને બાકી આપણે સાથે મળીને જે કરીએ છીએ સત્સંગ. એમાં જે સાધના છે એ ખૂબ મહત્વનું છે. અદ્ભુત પરિવર્તન જીવનની અંદર લાવી શકે. બરાબર. તો મંગળા આરતી. એક વખત કોઈ ભક્ત છે એ પ્રભુપાદજીને પૂછે છે કે ભાઈ મંગળા આરતી ક્યારે ના કરવી? તો પ્રભુપાદજી કહે છે બસ જયારે આપણે મરી જાય ને પછી મંગળા આરતી કરવાની જરૂર નથી, ત્યાં સુધી મંગળા આરતી કરવી પડશે. મંગળા આરતી આપણે ઓનલાઈન ઘરે બેઠા કરી શકીશું. એમની લિંક છે એ હમણાં આપણા એડમિન છે એ તમને ચેટ બોક્સમાં શેર કરશે. મંગળા આરતી રોજ કરો સવારે. તમને એમ થાય સવારે એટલું વહેલું ઉઠવું અને મારે નાહવું ને બધું, નાહવાની જરૂર નથી. મંગળા આરતીમાં સ્નાન કરવાની જરૂર નથી. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, મંગળા આરતી કરો, ભગવાનના મંગળા દર્શન કરો. સવારમાં વહેલું ઉઠવું ત્યારે મન એકદમ શાંત હોય. બ્રાહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદય પહેલા 96 મિનિટ, 96 મિનિટ એ બ્રાહ્મ મુહૂર્તમાં કાઉન્ટ થાય. તો એ સમયે જો ભગવાનના મંગળા દર્શન થાય, બરાબર, તો આખો દિવસ છે. જે લોકો અહીંયા રેગ્યુલર વેલા ઉઠીને મંગળા આરતી કરતા હશે, 16 માળા કરતા હશે, એ બધાનો આપણે અનુભવ ક્યારેક લઈશું. બરાબર. એ જે લોકો કરતા હોય ને જ ખબર કે ભાઈ એનું ખરેખર શું પ્રભાવ પડે છે જીવન ઉપર. બરાબર. તો જરૂરી રોજ આપણે મંગળા આરતી એટેન્ડ કરીશું. પછી તુલસી પૂજાનું મહત્વ. સ્કંદ પુરાણની અંદર તુલસીજીનું ખૂબ મહત્વ આપેલું છે. ખૂબ સ્કંદ પુરાણમાં તુલસી વૃક્ષ વિશે કહેવામાં આવ્યું છે કે એને સન્માન પૂર્વક આપણે નમસ્કાર કરીએ ને તો બધા પાપના નાશ થઈ જાય છે. તુલસીજીને અમે સવારમાં મંદિરે જઈએ, રોજ હું જાઉં છું રેગ્યુલર. તો સવારમાં પેલા મંગળા આરતી થાય, મંગળા આરતી થાય પછી નરસિંહ આરતી થાય, ને નરસિંહ આરતી પૂરી થાય પછી તુલસી આરતી ચાલુ થાય. તુલસી આરતી નું ખૂબ મહત્વ છે કે માત્ર ખાલી કોઈ સ્પર્શ કરે ને તો કેટલા બધા રોગો અને તકલીફો દૂર થાય. અને એમાં સુંદર મજાનો શ્લોક છે કે યાની કાની ચાપા પાની બ્રહ્મ હત્યાદિ કાની તાની તાની પ્રણશ્યંતિ. તો સરસ મજાનો શ્લોક છે. તો જો કદાચ ભૂલમાં કદાચ બ્રહ્મ હત્યા જેવું કોઈ મહાન પાપ થઈ ગયું હોય ને તો તુલસીજીના સ્પર્શ માત્ર તેમાંથી મુક્તિ મળે. યાની કાની ચાપા પાની બ્રહ્મ હત્યાદિ કાની ચા તાની તાની પ્રાણસ્યંતિ પ્રદક્ષિણા પદે પદે. બધા પ્રદક્ષિણા કરતા હોય. સરસ મજાનું દ્રશ્ય હોય. સવારમાં મંદિરે જાઓ, પેલા બધા માતાજીઓ બધું ફિનિશ થઈ જાય, દર્શન બધા પ્રભુજી પ્રદક્ષિણા કરતા હોય. 3 વખત તુલસીજીને જળ અભિષેક કરે ત્યારે પ્રદક્ષિણા કરે. કારણ કે તુલસીજીની કૃપા વગર કૃષ્ણની પ્રાપ્તિ થવી બહુ અઘરી છે. નિત્યાનંદ પ્રભુની કૃપા વગર, ગૌરાંગ મહાપ્રભુની કૃપા વગર કૃષ્ણજીની પ્રાપ્તિ અઘરી છે. રાધાજીની કૃપા વગર કૃષ્ણજીની પ્રાપ્તિ ખૂબ અઘરી છે. કારણ કે આપણામાં એટલી શુદ્ધતા નથી. તો આપણે શું કરીએ કે ભગવાનના જે મહાન ભક્તો છે એને આપણે એપ્રોચ કરીએ. લાઈક તુલસીજી છે એ તો કૃષ્ણજીની ખૂબ પ્રિય છે. પહેલો જ શબ્દ આવે છે. કયો શબ્દ આવે તુલસી આરતીમાં? પહેલી લાઈન તુલસી કૃષ્ણ પ્રિયાસી નમો નમઃ. તુલસી કૃષ્ણ પ્રેયસી નમો નમઃ. વ્રજ રાધા કૃષ્ણ સેવા પાવો એ અભિલાષી. તુલસી કૃષ્ણ પ્રેયસી. કૃષ્ણને ખૂબ ગમે છે. અરે તુલસીના પત્ર વગર તો કૃષ્ણ ભોગ પણ ગ્રહણ નથી કરતા. ઇવન કૃષ્ણ નહીં, કોઈ પણ વિષ્ણુ તત્વ નહીં,
પ્રભુ શ્રીરામ પણ નહીં, નારાયણ પણ નહીં, કોઈ પણ નહીં. તુલસી પત્ર તો જોઈએ ને જોઈએ. ભગવાન એટલો પ્રેમ કરે તુલસીજીને. એ તુલસીજીની કૃપા જો આપણા ઉપર થઈ જાય તો આપણને કૃષ્ણ પ્રાપ્ત થાય, તો આપણને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય, માત્ર સ્પર્શ કરવાથી માત્ર ને. એટલે આપણે સીધા પ્રભુપાદજી છે એ સરસ મજાનું આ આપણને આપે છે જે ભક્તિ કઈ રીતના કરવી જોઈએ, એકદમ શાસ્ત્રો. નરસિંહ આરતીની પૂજા થાય, તરત તુલસી આરતીની પૂજા થાય, બધા પ્રદક્ષિણા કરે, જળ અભિષેક કરે, રેગ્યુલર કરવાનું, બધા કરે, બધા મંદિરમાં, બરાબર. કારણ કે સ્કંદ પુરાણમાં સરસ મજાનું વર્ણન છે. અને તુલસીજીને નમન કરી અને પાણી અર્પણ કરવાથી વ્યક્તિને નર્કમાં યમરાજ પાસે જવાથી મુક્તિ મળી જાય છે. કોઈ તુલસીજીનો છોડ વાવે તો નક્કી કૃષ્ણ ભક્ત બની જાય છે. ત્યારે તુલસીનું પાન કૃષ્ણના ચરણ કમળમાં અર્પણ કરીએ ત્યારે વ્યક્તિમાં કૃષ્ણ ભાવના છે. ભગવાન કૃષ્ણ છે તો આપણે જોયું 9મા અધ્યાયના 26મા શ્લોકમાં, બરાબર. શું કે છે? પત્રમ પુષ્પમ ફલમ તું યો મે ભક્તિ. આપણે કૃષ્ણ તો ખૂબ દયાળુ છે અને ખૂબ સંતોષી છે. આપણને એમ થાય કે આ કહેવાય કૃષ્ણ તો કહેવાય બહુ મોટા ભગવાન છે, મતલબ એક જ એ ભગવાન છે ને બધું એનામાંથી આવે છે, તો એની ડિમાન્ડ તો ભાઈ બહુ હશે ને. 56 ભોગ કરવાના હતા ભગવાન કે મારી કોઈ ડિમાન્ડ નથી, ખાલી ભક્તિપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક પ્રેમપૂર્વક તો મને કોઈ ખાલી તુલસી પત્ર ને થોડુંક એક ગ્લાસમાં થોડું જળ અર્પણ કરે ને તો ભગવાન કહે છે કે મને એમાં સંતોષ છે, મને તો તમારો પ્રેમ જોઈએ, મને તમારી ભક્તિ જોઈએ, મારે 56 ભોગની જરૂર નથી. હા, આપણી શક્તિ હોય, આપણે બધા રોજ ફૂલ ડીશ જમીએ છીએ, આપણી શક્તિ હોય તો જરૂરથી બધું જ ભોગ લગાવે. મારી ઘરે મારા ઘરમાં 3 ટાઈમ બધું ભોગ લાગે, જે કંઈ પણ ખાવામાં આવે અને ઇવન જે કંઈ પણ વસ્તુ ઘરમાં નવી આવે બધું પેલું ઠાકોરજીને અર્પણ કરવામાં. કોઈ પણ વસ્તુ નવી આવે, કોઈ કાર આવે, કોઈ બાઇક આવે, ઇવન કોઈ મોબાઈલ આવે, કપડા આવે, વોટેવર, એટલે ઠાકોરજીને અર્પણ કરવામાં, એની સેવામાં ત્યાં મૂકીને આપણે એમની સામે સંકલ્પ લઈએ. કોઈ ભગવાન આ જે કઈ ભૌતિક વસ્તુઓ છે હું લઉં છું, પણ આ બધી વસ્તુઓ તમારી સેવામાં હું વાપરવાનો મેક્સિમમ પ્રયત્ન કરીશ. હું લેપટોપ લઉં છું તો મેક્સિમમ તમારી સેવામાં ઉપયોગ કરીશ, કે તમારા લેક્ચર સાંભળીશ, હું લેક્ચર એટેન્ડ કરીશ, લેક્ચર હું લઈશ. મોબાઈલ છે તો મેક્સિમમ ઉપયોગ કરીશ કે હું એ તમારા લેક્ચર સાંભળવામાં ઉપયોગ કરું, બીજા ડિવોટીઝને કોન્ટેક્ટ કરવામાં ઉપયોગ કરું છું. મારી પાસે બાઇક છે તો હું મેક્સિમમ તમારા મંદિરે જવામાં હું ઉપયોગ કરીશ, ડિવોશનલ સર્વિસમાં ઉપયોગ કરીશ, ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરવામાં ઉપયોગ કરીશ. બધી વસ્તુ ભગવાન સાથે જોડો તો એ દિવ્ય થઈ જાય. પછી ભલે ને ભૌતિક વસ્તુ હોય, બધી વસ્તુ, બરાબર. તો તુલસીજીનો જળ અભિષેક કરવાથી બધા પાપમાંથી મુક્તિ આપણને મળે છે. ભારતમાં તો બહુ વાંધો નથી, આમ તો ઇવન વૈષ્ણવ સમાજ ના હોય ને તો એની ઘરે તુલસી પૂજા તો હોય, જનરલી મોટા ભાગે તુલસી ઘરે રાખે છે, બરાબર. પણ જળ અભિષેક બધા નથી કરતા હોતા. તુલસીજી હોય છે અથવા તો ફોર્મલી એક સામાન્ય કહેવાય કે છોડ છે આ રીતના. પણ જો શાસ્ત્ર વાંચે તો એને ખબર પડે કે એને નમન કરવાથી ભક્તિમાં ખૂબ આગળ વધી શકાય છે, બરાબર. અને તુલસીજીને સ્પર્શ કરીને યાદ કરવા, સાંભળવા માત્રથી, વંદન માત્રથી હંમેશા શુભતા પ્રાપ્ત થાય છે. આ નેક્ટર ઓફ ડિવોશનની અંદરથી લીધેલું છે. પછી એક બીજો પોઈન્ટ આવે છે, પ્રભુપાદના પુસ્તકો વાંચવા. શીલા પ્રભુપાદજી એક વખત પ્લેનમાં જતા હતા તો એ પોતાના પુસ્તકો પોતે જ વાંચતા હતા. તો બાજુવાળા એક ભાઈ પૂછે છે કે ભાઈ આ પુસ્તકો તમે જ લખેલા છે, તમે કેમ તમારા પુસ્તકો વાંચો છો? ત્યારે પ્રભુપાદજી કહે છે કે ભાઈ આ પુસ્તકો છે ને એનો એક એક શબ્દ છે ને એ કૃષ્ણએ ડિક્ટેક્ટ કરાવેલો છે, કૃષ્ણએ લખેલો છે, કૃષ્ણએ કીધું છે ને એ પ્રમાણે લખેલું છે. મારા કોઈ શબ્દો નથી, એટલે હું એ વાંચું છું કૃષ્ણના શબ્દો, ફરીથી હું રિપીટ વાંચું છું, બરાબર. તો જો પ્રભુપાદજીના પુસ્તકો વાંચીએ તો આપણે પ્રભુપાદજી સાથે કનેક્ટ થઈ શકીએ. અને પ્રભુપાદજી ભગવાનના શુદ્ધ ભક્ત છે, એમાં કોઈ ડાઉટ નથી. તમે યુટ્યુબ ઉપર જુઓ, એના આપણને ભગવાને કીધું ને અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ 8મા અધ્યાયમાં. તો પ્રભુપાદજીનું જ્યારે છેલ્લી ક્ષણો હોય છે, જ્યારે એ શરીર છોડીને જવાના હોય છે, ત્યારનો તમે વિડીયો જોવો તો તમને ખબર પડે કે ડોક્ટરો બધા આશ્ચર્યચકિત હોય છે કે ભાઈ આ જે બાપા છે કઈ રીતના બોલી શકે છે. આખા શ્રીમદ ભાગવતમના શ્લોકો બોલે છે, એનો ભાવાર્થ બોલે છે, એનો અનુવાદ બોલે છે, અને બાજુમાં એના ભક્તો છે એ બધા ઓલો ડિક્ટોફોન લઈને બેઠા છે, રેકોર્ડ કરી રહ્યા છે. તમે આ જે છે ને પ્રભુપાદ અમેરિકા ગયા ને અને એમના જે ભક્તો એની સેવા કરેલી છે ને એ જોઈને આપણને ખરેખર શરમ આવે, બરાબર. તમે જો પ્રભુપાદજી ત્યાં હતા ને અમેરિકા, તો ઇવન એના એક એક શબ્દ રેકોર્ડેડ છે, આજ પણ એક એક શબ્દ રેકોર્ડેડ છે. ઇવન સવારે મોર્નિંગ વોકમાં જાય આખું રેકોર્ડિંગ છે, બરાબર. અને કોઈ ગેસ્ટ આવે અને પ્રભુપાદજી એને વાતો કરતા હોય તો એ ગેસ્ટ સાથેની જે ચર્ચા આખી રેકોર્ડિંગ છે, કમ્પ્લીટ રેકોર્ડેડ.
બધું રેકોર્ડેડ, એક એના લેક્ચર છે, એક એના શબ્દો બધા ફોરેનરો રેકોર્ડ કરેલા છે. ત્યારે આપણને આ બધી બુક્સ અત્યારે મળે છે, ત્યારે આટલું મોટું આપણને ભગવાનના જ્ઞાનનો ભંડોળ મળે છે. એ ભક્તોની સેવા છે એમાંથી અત્યારે. બરાબર. કઈ રીતના બુક બધી વાંચવી જોઈએ? તો કે પવિત્ર જગ્યાએ, એક બરાબર શાંત જગ્યાએ બેસીને વાંચવી જોઈએ. વિનમ્ર દ્રષ્ટિકોણ આપણો હોવો જોઈએ. એવું નહીં કે મને કૃષ્ણ પ્રત્યે ઈર્ષા છે અને મારે આમાંથી કંઈક મારે કહેવાય કે તાર્કિક રીતના વાંચવું છે. નહીં, શ્રદ્ધાપૂર્વક વાંચો. તમે શ્રદ્ધાપૂર્વક વાંચશો તો જ તમને ભગવદ્ ગીતા સમજાશે. પ્રાર્થના કરો. શું કામ આપણે સેશન ચાલુ કરીએ પેલા મંગળાચરણ લઈએ છીએ? શું કામ ભગવાનના ભક્તોને આપણે યાદ કરીએ છીએ? શું કામ બરાબર કૃષ્ણજીને આપણે યાદ કરીએ છીએ? વાય ડાયરેક્ટ કહેવાય સેશન ચાલુ ના કરતી. બાકી બધા સેશન ચાલુ થતા હોય ને ડાયરેક્ટ ભૌતિક કોઈ પણ લેક્ચર ચાલુ થાય શું હોય? સીધું ટાઇટલ આવે અને સીધું ચાલુ. ભગવાનનું નામ સુદ્ધા લેવામાં આવતું નથી. પણ જયારે ભગવદ્ ગીતા સમજવી હોય, ભગવાનનું દિવ્ય જ્ઞાન સમજવું હોય તો હંમેશા મંગળાચરણ વાંચવાની ટેવ પાડો. તમે બધા પણ જયારે પણ બુક ઓપન કરો મંગળાચરણ વાંચો. એમાં છે આ જે ભગવદ્ ગીતા યથારૂપ તમે ઓર્ડર કરો અને અંદર મંગળાચરણ છે. મંગળાચરણ વાંચો. 2 મિનિટનો સમય લાગે મંગળાચરણ વાંચતા, પછી વાંચો. બરાબર. 2 હાથ જોડી અને પ્રાર્થના કરો. આપણા બધા ભક્તો ઇસ્કોનના જયારે પણ કોઈ લેક્ચર લે, કોઈ લીલાનું વર્ણન કરે, પહેલી વખત હાથ જોડીને ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્યથી શરૂઆત કરી હંમેશા. કારણ કે આપણામાં કોઈ લાયકાત છે જ નહીં કે હું તમને જ્ઞાન આપી શકું કે કોઈ બીજા કોઈ ભક્ત આ જ્ઞાન આપી શકે. માત્ર ને માત્ર આપણા ગુરુની કૃપા થાય, માત્ર ને માત્ર કૃષ્ણની કૃપા થાય તો જ એ શક્ય છે. તો એની કૃપાની યાચના કરવી જ પડે, પ્રાર્થના કરવી જ પડે. આપણો દ્રષ્ટિકોણ હોવો જોઈએ તો જ આપણે ભગવદ્ ગીતાને સમજી શકીએ. પછી ધીરે ધીરે વાંચો. વાંચવાનો જે હેતુથી બરાબર વાંચો. એવું નહીં કે હું વાંચી જ નાખું એમ કે ઓલી નોવેલ વાંચતો એમ ફટાફટ એમ નહીં. વાંચો અને અર્થપૂર્ણ જોવો. એમાં તમે જોવો કે તમારી ક્વોલિટી વાંચવાની સારી હોવી જોઈએ. પછી એમાંથી રસપ્રદ શબ્દ શોધો. તમને ક્યારેક એમ લાગે કે ભાઈ આ કંઈક નવીન છે, અથવા મને કંઈ સમજાતું નથી, અથવા તો આ મારા વિચારો સાથે મેચ નથી થતું, તમે ત્યાં અંડરલાઈન કરી શકો. અથવા એના કરતા બેટર એવું છે કે તમે સાથે જો આવી રીતના નોટ રાખી શકો. હું લેક્ચર લેતો હોય ને ત્યારે આવી રીતના સાઈડમાં બુક હોય કે ઘણી વખત કોઈને એવા પ્રશ્ન તમારા આવે તો હું તરત નોટ કરી દઉં કે મને આવો પ્રશ્ન ફર્સ્ટ ટાઈમ તમારો આવ્યો છે, હું તરત નોટ કરીને રાખું. મારી પાસે લેક્ચર અને પ્રશ્નોની આટલી મોટી બુક છે, આટલો થપ્પો છે. કેટલી બધી બુક્સમાં નોટો બનાવેલી છે, આટલી બધી છે. તો નોટ બનાવવાની જરૂરથી તમે ટેવ પાડો. જ્યારે કંઈ ના સમજાય તો એને તમે અલગ રાખો અને એ સમજાઈ જાય તો ફરીથી એવા કોઈ શબ્દ શોધો. તો જ તમે ભગવદ્ ગીતા સમજી શકશો. આને ગંભીરતાપૂર્વક લેવું પડશે. તમને એમ થાય કે ના શાંતિથી આપણે ઓલી કહેવાય સાસ બહુની સિરિયલ જોતા હોય ને આપણે આરામથી બેઠા જોઈએ. નહીં સમજાય. બાજુમાં નોટ રાખો, પેન રાખો. આમ પણ કહેવાય છે ને કે જ્યારે હાથ, હૃદય અને કહેવાય કે આપણું મગજ એ ત્રણેય ફોકસ કરશે ને તો કોઈ પણ વસ્તુ જલ્દીથી યાદ રહેશે. મગજ ત્યાં હોવું જોઈએ, મન ત્યાં હોવું જોઈએ, હાથે કામ કરતા હોવું જોઈએ, હૃદય મનથી પણ ત્યાં આપણે હોવા જોઈએ. બરાબર. આ જે સ્લાઇડ છે ને એ હું તમને ગ્રુપમાં શેર કરી દઈશ. તમે આ રીડ કરી શકશો. બરાબર. તો આ જે શીલ પ્રભુપાદજીના પુસ્તકો છે તો એ તમે વાંચો તો તમને એવું લાગે કે આપણને ડાયરેક્ટ પ્રભુપાદજીનું સાનિધ્ય છે પ્રાપ્ત થઈ રહ્યું છે. તમને ફીલ થશે. બરાબર. તો આખી જે સ્લાઇડ છે એ હું તમારી સાથે શેર કરી દઈશ. તો પછી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ સાધના ચાર્ટ. તમને આ સાધના ચાર્ટ વિઝિબલ છે કે મારે ઝૂમ કરવું પડે એમ છે? ઘણા બધા તો આમાં લેવલ 2 માં રિપીટર છે, બધાને ખબર હશે. પણ જે ફર્સ્ટ ટાઈમ છે તો આવું એક સાધના ચાર્ટ છે, એક્સેલ શીટ છે ને એ તમને શેર કરવામાં આવશે. દેખાય છે તમને? હરે કૃષ્ણ. કે પછી ઝૂમ કરું? ઝૂમ કરો પ્રભુજી. ઓકે, એક જ મિનિટ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલો, હવે ક્લિયર છે? યસ પ્રભુજી. ઓકે. આ મારો પોતાનો જ સાધના ચાર્ટ છે. માર્ચ મહિનાનો, ગયા માર્ચ મહિનાનો છે. પછી તો ભક્તિ શાસ્ત્રીમાં અલગ પ્રકારનું સાધના ચાર્ટ આવતું હોય છે. તો આ સાધના ચાર્ટ છે એમ આ ટાઈપમાં આવશે. અહીં ઉપર મંથનું નામ લખવાનું. તમે આ છે ને મોબાઈલથી પણ ઓપરેટ કરી શકો છો, લેપટોપની જરૂર નહીં પડે. બરાબર. અહીંયા તમારું નામ આવશે. પછી આની અંદર જો તો અહીંયા ડેટ આવશે. એટલે આ જે છે ડેટ છે. હવે આપણે 19 તારીખથી ચાલુ કરીએ છીએ સેશન અને આવતીકાલથી તમારે સાધના ચાર્ટ ફિલઅપ કરવાનું થાય તો સીધું અહીં 20 તારીખે જતું રહેવાનું. 20 તારીખે જઈને અહીંથી ફિલઅપ કરવાનું રહેશે તમારે. બરાબર.
તો તમે જોવો તો પેલું જે ખાનું છે એ મંગળા આરતી અને ભગવાન તુલસી મહારાણીને આપણે જળ અભિષેક કરીએ એના માટેનું છે. આ બધું સમજી લેજો, આ બહુ જરૂરી છે. સાધના ચાર્ટ તમે ભરશો, જપ કરશો તો જ ભગવદ્ ગીતા સમજાવવાની છે. તમને એમ થાય કે હું ડાયરેક્ટ કાલથી જોઈન કરી દઈશ ચેપ્ટર 1 થી, નથી સમજાવવાનું. વેસ્ટ જશે તમારો સમય, 18 અઠવાડિયા બગડશે તમારે. સાધના ચાર્ટ જરૂરથી એટેન્ડ કરો અને ભરો, બરાબર. તો અહીંયા માર્કિંગ સિસ્ટમ છે, તમે જોવો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ તમે રોજ મંગળા આરતી કરો છો. જો તમે હા તો તમારે અહીંયા 8 ઉપર ક્લિક કરો. અહીંયા તમને બીજો ઓપ્શન નહીં મળે, તમને બે જ ઓપ્શન મળશે. જો અહીંયા ક્લિક કરશો એટલે એક તો 0 છે, અહીં ક્લિક કરશો તો 0 અને બાકી ક્લિક કરશો તો 8. જો મંગળા આરતી અને તુલસીજીને જળ અભિષેક કરો છો તો એના 8 માર્ક છે. તુલસીજીને જળ અભિષેક નથી કરતા તો 0 છે. એમાં બે ઓપ્શન નથી, મંગળા આરતી કરીએ તો 4 અને તુલસીજીના 4 માર્ક, એવો ઓપ્શન નથી. કરો તો બે કમ્બાઈન કરો તો એના 8 માર્ક છે. પછી નંબર ઓફ રાઉન્ડ ચેન્ટેડ, એટલે તમે કેટલી માળા કરો છો. આમાં જો સવારે 6:30 વાગ્યા પહેલા જો તમે માળા કરો તો જેટલી માળા કરો એને તમારે ગુણાકાર કરવાનો 4.5 થી. 4.5 માર્ક છે. 6:30 પહેલાની એક માળા હોય તો એના 4.5 માર્ક છે. અહીંયા જો મારી 6:30 વાગ્યા પહેલાની 14 માળા છે. 6:30 વાગે 14 માળા પૂરી થઈ ગઈ હોય એટલે 14 ગુણ્યા 4.5, અહીંયા એટલા માર્ક છે. પછી 6:30 થી સવારના 8 વાગ્યા સુધી તો કે 4 માર્ક, સોરી 3 માર્ક છે. માર્ક ઘટતા જશે. સવારે 8 વાગ્યાથી ને 10 વાગ્યા સુધીમાં કરીએ તો કે 2 માર્ક છે. સવારના 10 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધીમાં માળા કરીએ તો ટાઈમ ના મળતો હોય તો એનો 1 જ માર્ક છે. અને હવે રાત્રે 9 વાગ્યા પછી કરી તો કે એના કોઈ માર્ક નથી. માર્ક ન હોય તો માળા ના કરવી એવું ના કરતા, ભૂલી ગયા હોય ને 9 વાગ્યા પછી ક્યાં માળા કરવી, માર્ક તો આપવાના નથી. નહીં, માળા કરજો, માર્ક ભલે ના મળતા હોય. માર્ક નો ઓલો ફળની આશા નહીં રાખતા, તમારે તો કર્મ કરવાનું છે, ભગવાને કીધું છે, બરાબર. એટલે આ બધા બોક્સ તમને સમજાઈ ગયા. તો હવે આગળ વધવું, બરાબર. અને જો તમને આવી રીતના ના ફાવે ને તો તમારે શું કરવું? હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરી દો. આ સાધના ચાર્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. મીનાબેન રાવલ, માઇક ચાલુ છે. તો આ સાધના ચાર્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે તમને ધારો કે આ રીતના નથી ફાવતું તો તમે શું કરી શકો? આવું એક કોરું પેજ લઈ અને એમાં આંકી નાખવાનું. આપણી દેશી સિસ્ટમ ચાલુ કરી દેવાની. એમાં બધું આંકીને બોક્સ બનાવીને ઉપર લખી નાખવાનું. તમારું નામ લખી નાખો, અહીંયા તારીખ લખી નાખો, મંગળા આરતી, તુલસી આરતી, અને આ બધા સમય લખી નાખવાનું, બરાબર. એટલે આ થઈ ગયું તમારું જપ, બરાબર. કેટલા જપ કરો છો, કયા સમયે કરો છો, આ બધા બોક્સ એના છે. હવે અહીંયા જે બુક રીડિંગ છે, બરાબર, બુક રીડિંગના ખાનામાં નીચે જાવ તો નેમ ઓફ બુક્સ, તો જો મેં લખેલું છે બીજી એટલે ભગવદ્ ગીતા, અને મેં સામે લખ્યું છે 60 મિનિટ. મિનિમમ રોજ 1 કલાક ભગવદ્ ગીતા વાંચવાનું, એટલે 1 કલાક ભગવદ્ ગીતા. પ્લસ મેં કર્યો છે એસબી એટલે શ્રીમદ ભાગવતમ, રોજનું 1/2 કલાક શ્રીમદ ભાગવતમ વાંચવાનું. પછી તો કે લેક્ચર એટેન્ડ કરવાના. કયા? તો કે કોઈ પણ ઓનલાઈન લેક્ચર આપણા ભક્તના નામસ્તસ પ્રભુજીના છે યુટ્યુબ ઉપર, તો એ બધા લેક્ચર. કેટલી? તો કે 30 મિનિટ. પછી તો કે ટેમ્પલનો ક્લાસ અને કીર્તન એટેન્ડ કરવાનું. કેટલું? 45 મિનિટ. તો આ રોજનું છે. 45 મિનિટ કીર્તન ક્લાસ, 30 મિનિટનો લેક્ચર, 30 મિનિટ ભાગવતમ, અને રોજનું ભગવદ્ ગીતા 60 મિનિટ. અને સિવાયના ક્લાસ લેવાના એ જુદા, અને ક્લાસની પ્રિપેરેશન કરવાની એ જુદું, બરાબર. તો આ રીતના તમે પણ અહીંયા કરી શકો છો કે ભાઈ તમારાથી નથી થતું એટલું બધું તો કાંઈ નહીં. ભગવદ્ ગીતા શ્લોક 1, બરાબર, ચેપ્ટર 1 શ્લોક 1, આટલું અમે રીડિંગ કર્યું છે, કાંઈ વાંધો નહીં. પછી અહીંયા સામે સમય લખવાનો કે ભાઈ મેં 10 પેજ વાંચ્યા, અથવા તમે પેજ નંબર લખી શકો. ભગવદ્ ગીતા પેજ નંબર 1 થી 5, બરાબર. કેટલી મિનિટ થઈ? તો કે ભાઈ 20 મિનિટ, બરાબર, 20 મિનિટ. બસ આટલું કરવાનું છે. આ 2 ખાના ફિલઅપ કરવાના છે, અહીંયા આટલું ફિલઅપ કરવાનું છે, અને આટલું. આ તમારો સાધના ચાર્ટ થઈ ગયો. અહીંયા છેલ્લે સ્કોર છે, ઓટોમેટિક આવશે, અને છેલ્લે અહીંયા બધાનો ટોટલ આવતું હોય છે, બરાબર. અહીંયા આટલું ફિલઅપ કરવાનું બાકી રહી ગયું હોય છે ઘણી વખત, બરાબર, કારણ કે આટલા બધા ક્લાસીસ ને એ હોય તો આ ફિલઅપ ના થાય, અથવા તો આમાંથી ડિલીટ હશે, વોટેવર. પણ તમારે આ રીતના કરવાનું, બરાબર. ધારો કે એકાદશી છે તો કન્ટિન્યુઅસ જપ કરવાનું. જો 14, 8, 12, 3 કોન્સ્ટન્ટ એ રીતના જપ કરી શકે. તો સાધના ચાર્ટ સમજાઈ ગયો બધાને? કોઈને કઈ પ્રશ્ન છે તો અત્યારે જ હેન્ડ રેઝ કરીને પૂછી લો. ચલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. પ્રભુજી, આ મંગળા આરતી અને આપણે તુલસીને જળ બે સાથે કરવું પડશે? બે માંથી ગમે તે એક કરે તો? ના, બંને સાથે જ. તુલસીજીને જળ, હા, અચ્છા,
ઓકે. ગમે તે એક કરીએ તો 0 જ થઈ જશે ને? હા, તો ઓપ્શન જ નથી ત્યાં, બીજું ઓપ્શન છે જ નહીં ત્યાં. તમે જોયું ને કે અહીંયા 8 અને 0 બે હા, એટલે 0 થઈ જશે ને? હા, તમારે ત્યાં 0 જ લખવું પડશે. ઓકે પ્રભુજી. બરાબર. અને હા, જો હા. મેન્યુઅલી લખતા હોય તો તમારે બોલ પેન થી તુલસીની લખવું જળ તો પડે. વર્ષોથી કરું છું. વાહ વાહ, ખૂબ સરસ. ઓકે ઓકે. મંગળા આરતી એ બધા એટેન્ડ કરવો અને જળ અભિષેક કરવો, એના 8 માર્ક છે. આ પ્રભુજી. રીતના. યસ, બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, મારો એક ક્વેશ્ચન હતો કે આપણા ઘરમાં સૂતક હોય તો પછી કરી શકાય તુલસીની પૂજા? ઘરમાં સૂતક હોય ને તમારા ઘરના જે રૂલ્સ રેગ્યુલેશન હોય ને માતાજી, બેટર છે કે એને અત્યારે ફોલો કરી આપે. બરાબર. અચ્છા. સૌથી આપણે ઘરની અંદર કોઈ પણ પ્રકારનો ક્લેશ નથી જોતો. બધા એમ ના કહેવા જોઈએ તમે જ નવી નવાઈના ભક્ત થઈ ગયા છો, અમને બધું આવડે છે. આપણે વડવા હોય ને ઘરમાં એમ કે અમને બધી ખબર પડે, તમે તો આજકાલના ભક્તિમાં આવ્યા છો, અમને બધી ખબર પડે. કઈ વાંધો નહીં, તમને ખબર પડે છે, તમને ફોલો કરી, ચિંતા ના કરવાની. ત્યારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો. બાકી કરી શકાય. તુલસીજીનો જળ અભિષેક છે એ કરી શકાય, સૂતકમાં પણ કરી શકાય છે. ઓકે ઓકે. હરે કૃષ્ણ. તુલસીજી એટલા પવિત્ર છે કે બ્રહ્મ હત્યાનું પાપ છે એ ધોઈ નાખે છે, તો આપણું સૂતકનું પાપ નહીં ધોઈ નાખે? બહુ સિમ્પલ છે. બરાબર. હા હા. પણ કાંઈ વાંધો નહીં. ઘરના ટ્રેડિશન ને ફોલો કરવાના છે. એની બહાર એની સામે બળવો નથી પોકારી દેવાનો. નહીં, હું જ બહુ મોટો ભક્ત છું. હરે બોલો. કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો, બીજા કોઈને કઈ પ્રશ્ન છે સાધના ચાર્ટ વિશે? ભરવાનો છે. હા, તમારે મોકલવો પડશે મને સાધના ચાર્ટ. બરાબર સમજી લેજો. સાધના ચાર્ટ હું પોતે જ જોઉં છું બધાના. હરે કૃષ્ણ બરાબર છે. પ્રભુજી. હા, યસ. દર્શનાજી બોલો. મંગળા આરતી આપણે કોઈ બી મતલબ મેંગલુરુની જોઈન કરવાની એવું નથી ને? રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એવું નથી, પણ મારી તમને વિનંતી છે કે જ્યાંથી આપને જ્ઞાન મળી રહ્યું છે, જે આપણો સોર્સ છે, કે જેમના અથાગ પ્રયત્નો છે નામદાસ પ્રભુનો, તો આપણે ત્યાંથી જો આપણે જોઈન કરીએ તો નામાન ઈષ્ટદાસ પ્રભુનો એવો ગોલ છે કે રોજ સવારે 1000 પાર્ટિસિપન્ટ છે એ મંગળા આરતી લાઈવ જોઈન કરે. એક જ મિનિટ. એટલે યુટ્યુબ ઉપર જઈને જોવાનું? યસ માતાજી. એની લિંક તમને ચેટ બોક્સમાં આપશે. એડમિન છે ને એ તમને ચેટ બોક્સમાં આપશે, અથવા તો આપણું ગ્રુપ છે ને એમાં તમે છો. મૂકી દીધી છે પ્રભુજી પ્રભુજી, મેં આપી ટેમ્પલની દીધી લિંક. છે. મૂકી દીધી છે. યસ, વેરી ગુડ. હું રોજ છે ને અમારા અહીંયાનું જે મુંબઈમાં ટેમ્પલ છે ત્યાંની આરતી હું એટેન્ડ કરું છું રોજ. કરી 5 શકાય વાગે માતાજી. કોઈ એવું સ્ટ્રિક્ટ રૂલ્સ રેગ્યુલેશન નથી ભાઈ, આમ જ કરો એવું કઈ છે નહીં. પણ આ તો આપણો ભાવ છે. જ્યાંથી આપણે જ્ઞાન આવે છે ત્યાં આપણો ભાવ છે. બાકી એવું કોઈ સ્ટ્રિક્ટ નથી. તમે કોઈ પણ ટેમ્પલની મંગળા આરતી એટેન્ડ કરી શકો છો. બરાબર. 4:30 વાગે મંગળા આરતી થાય છે. 4:30 વાગે મંગળા આરતી એટેન્ડ કરવાની, અને પછી અહીંયા તમે ફિલઅપ કરી શકો 8 માર્ક. અને તુલસી જળ અભિષેક ઓનલાઈન તો થશે નહીં, તો લેપટોપ ઉપર તો પાણી રેડાશે નહીં ને, મોબાઈલ ઉપર તો. એટલે આપણે ઘરે તુલસીજીનું નાનું એવું કુંડામાં માતાજીને એમાં સ્થાન આપવાનું. બરાબર. તુલસીજીનો છોડ વાવવાનો. ઘરમાં તુલસીજી રાખો. જ્યારે પણ તમે ઘરે જપ કરતા હોય ને ત્યારે તુલસીજીનું એક કુંડું છે બાજુમાં રાખો. તુલસીજીના સાનિધ્યમાં જપ કરો. હરિદાસ ઠાકોરજી છે ને, તમે બધાએ સાંભળ્યું જ હશે, તો એ તુલસીજીના સાનિધ્યમાં રોજ જપ કરતા હતા. જપની ક્લેરિટી વધશે. ઘરે એક નાનું કુંડું રાખવાનું, એમાં કહેવાય તુલસીજી, અને એક મોટું કુંડું બહાર રાખવાનું, જેમાં જળ અભિષેક કરી શકાય, પ્રદક્ષિણા કરી શકાય. નાનું કુંડું હોય ને બાજુમાં રાખવાનું. તુલસીજીને જોવાથી પણ પવિત્રતા આવે. ઓકે માતાજી, હરે કૃષ્ણ. બોલો, બીજા કોઈને કઈ પ્રશ્ન છે આના રિલેટેડ? સાધના ચાર્ટ વિશે કઈ પ્રશ્ન હરે છે? કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ જે ચાર્ટ છે કેટલા વાગ્યા સુધી સબમિટ કરી શકીએ? આ ચાર્ટ સબમિટ કરવાનો આપણો મંગળવારનો ક્લાસ હોય છે, એટલે તમારે સોમવારે મોર્નિંગમાં તમારે સબમિટ કરી દેવું. સોમવારે સાંજ સુધી તમે 10 વાગ્યા સુધીમાં સબમિટ કરી દેજો. સબમિટ ક્યાં કરવો એ ગ્રુપમાં તમને માહિતી મળશે. ગૂગલ ડ્રાઈવ ઉપર કરવો કે પર્સનલી મોકલવાનું છે આપણા એડમિનને. અને આની લિંક પણ મળશે તમને. આ છે ને સાધના ચાર્ટ બ્લેન્ક મળશે. આમાં તો ફિલઅપ કરેલું છે, તમને કોરો મળશે. એટલે તમે એની ઝેરોક્સ પણ કઢાવી શકો, અથવા તો તમે ડાયરેક્ટ એમાં ટાઈપ કરી અને એને મોકલી શકશો. બંને ઓપ્શન મળશે. ઓકે, બોલો. ઇઝ ઇટ ક્લિયર? યસ યસ. લાસ્ટ ક્વેશ્ચન પ્રભુજી, જે આ તમે આપણે સવારના 5:30 નું શ્લોકા પઠન ને બધું કરીએ તો એ આમાં ઇન્ક્લુડિંગ છે કે? 5:30 નું શ્લોકા પઠન કરીએ તો ઇન્ક્લુડિંગ છે કે નહીં, એટલે આપણે ક્યાં ઇન્ક્લુડ કરીશું એને? રીડિંગમાં લખ્યું છે તમે રીડિંગ. હા, કરી શકાય ને. હા, રીડિંગમાં ઇન્ક્લુડ કરી શકશો તમે એને. હા, કરી શકશો. રીડિંગમાં ઇન્ક્લુડ કરી દો, કઈ વાંધો. અહીંયા પણ રીડિંગ એટલે એક્ઝેક્ટલી બુક રીડિંગ જ છે,
પણ તમારે શ્લોક પઠન એડ કરવું હોય તો તમે એમાં એક ઓપ્શન આપી દેવાનું. મેં જો અહીંયા કેમ ઓપ્શન આપ્યા છે કે ભાઈ લેક્ચર 30 મિનિટ, કે મેં લેક્ચર સાંભળ્યું છે 30 મિનિટ, તો તમે ત્યાં શ્લોક પઠન અને 15 મિનિટ આ રીતના તમે આમાં એડ કરી શકશો. બુક રીડિંગ એ આખું જુદું જ છે માતાજી, બરાબર, પણ તમે એની અંદર એડ કરશો તો તમને ખબર પડશે કે આખા દિવસમાં કેટલો સમય તમે કૃષ્ણ ભાવનામૃતમાં કમ્પ્લીટલી ગાળ્યો છે. આ ખૂબ મહત્વનું છે, બરાબર. અને હા રાઈટ, અને હજી બુક જે રીડિંગ કરવાની છે સ્પેસિફિક બુક છે કે પ્રભુપાદની બુક છે, શ્રીમદ ભગવદ ગીતા, ખાસ શ્રીમદ ભગવદ ગીતા અને ભાગવતમ, અને બાકી ઘણી બધી બુક્સ છે પ્રભુપાદજીની, એ કોઈ પણ રીડ કરી શકાય. લાઈક કૃષ્ણ લીલા છે એ રીડ કરી શકાય છે. આપણે ભગવદ ગીતા તો પ્રાઇમરી છે, એ તો વાંચવાની જ છે, બરાબર. બોલો આગળ વધુ. હવે કોઈને કઈ પ્રશ્ન ના હોય તો. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો કૃષ્ણ માતાજી. મંગલા આરતી સવારે કરતા હોય આપણે, બરાબર, અને પછી જપ થઈ જાય ને પછી તુલસીજીને પાણી ચડાવીએ તો ચાલે? જનરલી આપણે તો આપણા આચાર્યોને ફોલો કરીએ, બરાબર, એટલે એવું કરવાનું, મંગળા આરતી થાય ને તરત જ તુલસીજીનો જળ અભિષેક કરી દેવાનો. એનું કારણ એ છે કે તુલસીજીને જળ અભિષેક કરો એટલે આપણે એમની કૃપા પ્રાપ્ત થાય ને પછી આપણા જપની ક્વોલિટી સારી થાય. એટલા માટે જપમાં તો એવું થાય ને માતાજી, 16 રાઉન્ડ કરવા હોય તો ઘણી વખત એક જગ્યાએ બેસીને થાય અને ના પણ થાય. જપ કરતા કરતા બપોરે થઈ જાય તો બપોરે જળ અભિષેક કઈ રીતના કરીશું આપણે, એવું થાય ને. બરાબર. એટલા માટે સવારમાં જળ અભિષેક કરી અને પછી જપ ચાલુ કરવાનો. ઘણા બધા માતાજીઓને ઘરનું કામ ને એવું બધું હોય તો ઘણી વાર ટાઈમ લઈ લે, બપોર સુધીમાં 16 રાઉન્ડ થતા હોય તો ચાલે, એવું કોઈ કમ્પલસરી નથી, પણ બેટર છે કે બ્રાહ્મ મુહૂર્તમાં થાય તો બેટર છે. બોલો હવે કોઈને કઈ પ્રશ્ન છે? તો હવે આપણે આજનું જે ચેપ્ટર છે એની આગળની જે પૂર્વ બંધારણ છે એમાં આપણે આગળ વધીશું. ચેપ્ટર પહેલું, સૈન્ય નિરીક્ષણ. ઓકે, તો ભગવાને અર્જુનને કહે છે ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં શું કહે છે? સ એવાય મયા તેજ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા ચેત. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ભક્તો અસી મે સખા ચેત. હું લેવલ 1 માં કહેતો હોઉં છું કે ભાઈ જ્યાં સુધી ભગવાનના ભક્ત નહીં બનીએ, મિત્ર નહીં બનીએ ને, તો આ દિવ્ય રહસ્યને આપણે સમજી શકીશું નહીં. ભગવાન કૃષ્ણ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ છે. તો ભગવદ્ ગીતાના કથનો, અર્જુનના કથનો અનુસાર જે વ્યક્તિ ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયાસ કરી રહી છે, તો આપણે ઓછામાં ઓછું સૈદ્ધાંતિક રીતે, થિયોરિટિકલ રીતે, ભલે આપણને સાક્ષાત્કાર નથી થયો, આપણને હજી અનુભૂતિ નથી થઈ, પણ આચાર્યો જે કહે છે, અર્જુનજી પોતે જે કહે છે, ભગવાન પોતે કૃષ્ણ સાક્ષાત જે ભગવદ્ ગીતામાં બોલે છે, એ મુજબ આપણે એને ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ તરીકે આપણે એનો સ્વીકાર કરવો જોઈએ, બરાબર. અને આપણને એના પ્રત્યે શરણાગતિનો ભાવ આવવો જોઈએ. એટલે પાઠ પેલો એ છે, લેવલ 2 શરૂઆત થાય તો એટલીસ્ટ તમે ભગવાન કૃષ્ણ જે છે એને તમે ભગવાન સ્વીકારતા હોવા જોઈએ, તો જ તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન તમને પ્રાપ્ત થઈ શકે. તમે એમ થાય કે હું આને ભગવાન માનું છું, આને ભગવાન માનું છું, આને ભગવાન માનું છું, નહીં. ભગવાન 7મા અધ્યાયના 7મા શ્લોકમાં બહુ ક્લિયરલી કહે છે, મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં અર્જુન, કોઈ નથી, ભગવાન હું જ છું. 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ ભત્વા ભજન્તે મામ બુદ્ધા ભાવ સમન્વિતા. બધું મારામાંથી આવે છે, બધું. ભગવાન કહે છે મારા એક સ્ફુલિંગ માત્ર, વિભૂતિ યોગ 10મો છે, ભગવાન છેલ્લે કહે છે કે મારો ખાલી સ્ફુલિંગ માત્રથી હું આખા ભૌતિક જગતને ધારણ કરું છું. અર્જુન માત્ર સ્ફુલિંગ માત્ર, બરાબર. તો સૈદ્ધાંતિક રીતે આપણે ભગવાનને સર્વોચ્ચ વ્યક્તિત્વ તરીકે સ્વીકારવા જોઈએ. ઇવન બ્રહ્માજી કહે છે, શું કહે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ઈશ્વર કોણ છે? તો કે પરમ કૃષ્ણ. કેવા છે? સત ચિત આનંદ, અને વિગ્રહ છે, રૂપ છે એનું સત ચિત આનંદ નિરાકાર. બ્રહ્માજી એવું નથી કહેતા સચિત આનંદ, તો કે નિરાકાર છે, નહીં, નિરાકાર નથી. બ્રહ્માજી કે એનું સ્વરૂપ છે, રૂપ છે. કેવા છે? અનાદિર આદિ, એની પેલા કોઈ હતું જ નહીં, આદિ છે.
અને કોણ છે તો કે ગોવિંદ છે. અને સર્વ કારણ બધા કારણોના કોઈ કારણ હોય તો એ ગોવિંદ છે, કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણનો જન્મ અને એના જે કર્મો છે એની સર્વોપરિતા આપણે ભગવદ્ ગીતામાં જોયું. કયો શ્લોક છે બોલો? આજે આપણે થોડું ભગવાન વિશે આપણે જાણવાના છીએ. તમને બધાને ચેપ્ટર 1 માં શરૂઆત કરવાની ઉતાવળ હશે, મને ખબર છે, પણ જાણવું જોઈએ. ભગવાન વિશે જાણી લઈએ, આચાર્યો વિશે જાણી લઈએ, કઈ રીતના આપણે આગળ વધવું છે એ જાણી લેવું જોઈએ. પછી આપણે જરૂરથી ચેપ્ટર 1 એક એક શ્લોક હું તમને સમજાવવાની કોશિશ કરીશ. બોલો, હેન્ડ રેસ કરો. કયો શ્લોક છે બોલો? હરિપ્રિયા દેવીદાસી માતાજી બોલો. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમેવ વેતિ તત્વતઃ ત્યક્તા દેવમ પુનર્જન્મ નીતિ મામિતિ સોર્જુન. હરી બોલ. ખૂબ સરસ. ચોથો અધ્યાય 9મો શ્લોક. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ. બીજી વાર જન્મ જ નથી થતો. અને આમાં કોઈ ડાઉટ નથી અર્જુન, હું ગેરંટી આપું છું. અર્જુનને ભગવાન કહે છે મારા સનાતન ધામને પામશે, આમાં કોઈ ડાઉટ નથી. બરાબર? તો ભગવાનના જન્મ અને ભગવાનના કર્મ. ભગવાન 5000 વર્ષ પહેલા મથુરામાં એપિયરન્સ એટલે કે ધરાતલ ઉપર લીલા કરવા માટે આવે છે. બરાબર? તો એ સમયે પણ આપણને ખબર છે કે આકાશવાણી થાય છે. શું આકાશવાણી થાય છે બોલો? શું આકાશવાણી થાય છે અને કોને આકાશવાણી થાય છે? આ તો બહુ ઈઝી પ્રશ્ન છે, ફટાફટ જવાબ આપો. કૃષ્ણ પ્રભુજી. હા, કંસને થાય છે, કંસને હા, થાય શું આકાશવાણી થાય છે કંસને? દેવકીનો 8મો પુત્ર છે. વધ કરશે. હા, તારો વધ કરશે. હા, તો ક્યાંય ખબર પડે છે આપણને. આપણે બધા મહાભારત તો જોઈએ છીએ, હા, ઓલી શ્રી કૃષ્ણ સિરિયલ એ જોઈ છે, એમાં બધે આવે છે. તો ત્યાંથી આપણને ખબર પડે કે ભગવાન જે કૃષ્ણ છે, આકાશવાણી થાય છે. બરાબર? તો ત્યાં આપણને ખબર પડે કે ભગવાનનો જન્મ છે એ આપણા જેવો જન્મ સામાન્ય નથી. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, બરાબર, કે મયા અધ્યક્ષ અને પ્રકૃતિ. માયા તો કહેવાય મારી અંડરમાં છે, હું એનો સ્વામી છું. બરાબર? પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય. બરાબર? ભગવાન કહે છે. પછી ભગવાન કહે છે સંભવામી આત્મમાયા. હું જ્યારે જ્યારે આવું છું તો એ તો મારી કહેવાય આત્મમાયાથી આવું છું, યોગમાયા શક્તિથી આવું છું. ઘણા બધા એમ કે ભગવાન આવે છે ને એ કહેવાય કૃષ્ણ છે માયામાં પડી જાય છે. ભગવાન કહે છે સંભવામી આત્મમાયા. હું જ્યારે જ્યારે આવું છું ને મારી પોતાની માયા વડે આવું છું. મને હું પોતે નક્કી કરું છું કે મારે કયા ઘરે જન્મ લેવાનો છે, મારા માતા પિતા કોણ હશે, હું પોતે નક્કી કરું છું. કઈ જગ્યા હશે, કયો સમય હશે, કયો સ્થળ હશે. તો ભગવાનનો જન્મ છે દિવ્ય છે. ભગવાન છે એ તમને બધાને ખબર છે, યશોદા માતાજી છે એને પોતાના મુખમાં આખું બ્રહ્માંડનું દર્શન કરાવે છે. ક્યાંય પણ આપણને ખબર પડે કે કૃષ્ણ છે, ભગવાન છે. ભગવાનના ઐશ્વર્યો કેટલા છે અને કયા કયા છે બોલો? જે લોકોને ખબર નથી, બરાબર, એ લોકો માટે ખાસ આ બધું છે. જે લોકો લેવલ 1 માં બરાબર ધ્યાન નથી આપ્યું તો એને ફરીથી નાનું એવડું રિવિઝન છે. કૃષ્ણ ભગવાન છે એ સર્વોપરિતા સાબિત કરવાની વાત છે. બોલો કૃષ્ણજી બોલો. 6 ઈશ્વર્ય છે. 6 ઐશ્વર્ય છે. ઐશ્વર્ય છે. સુંદરતા, ષડ ઐશ્વર્ય. ત્યાગ, જ્ઞાન, ખ્યાતિ અને શક્તિ. બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ. સંપત્તિ એટલે કે ઐશ્વર્ય, સુંદરતા, શક્તિ, જ્ઞાન, ત્યાગ, યશ. ભગવાન ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. અહીંયા ભૌતિક જગતની અંદર કોઈ પાસે એક એક ઐશ્વર્ય હોય તો આપણે એને ભગવાન માનવા. સુંદરતા, ઘણા પાસે સુંદરતા હોય તો આપણે એમ થાય કે હા બરાબર. કોઈ પાસે સંપત્તિ હોય તો આપણને એમ થાય કે ઓહો આ ભગવાન છે, સંપત્તિ છે આની પાસે. કોઈ પાસે જ્ઞાન છે, કોઈ પાસે બળ છે, કોઈની ખ્યાતિ છે અને કોઈનો ત્યાગ છે. કોઈ પાસે કોઈ એકાદી ક્વોલિટી જોવા મળે, ક્યારેક 2 ક્વોલિટી જોવા મળે, પણ ભગવાન તો એ ષડૈશ્વર્ય સંપૂર્ણ જેનામાં છે ને ભગવાન કહેવાય. બરાબર? જે ષડૈશ્વર્યથી પરિપૂર્ણ છે એ કૃષ્ણ છે. જેની સુંદરતા કેવી છે બોલો? ભગવાન કૃષ્ણની સુંદરતા કેવી છે આપણે લેવલ 1 માં આપણે કવર કરતા હોય છે. બ્રહ્માજી શું કહે છે ભગવાનની સુંદરતા વિશે? હેન્ડ રેસ કરો. હા, હરે કૃષ્ણ બોલો બોલો. કામદેવની સુંદરતા. હા, બરાબર એ જ છે. બોલો અજય થાનકીજી બોલો. અંદર કુકુટી,
હા કમનીય એવા છે. યસ, ખૂબ સરસ, ખૂબ સરસ. કંદર્પ કોટી કામનીય વિશેષા શોભમ. કંદર્પ કોટી, કોટી એટલે કરોડો, કંદર્પ એટલે કામદેવ. કરોડો કામદેવને મોહિત કરે ને એવું કૃષ્ણની સુંદરતા છે. વિશ્વાસ ના આવે તો ક્યારેક આપણા ઇસ્કોનના મંદિરે જવાનું અને ત્યાં ઠાકોરજીના દર્શન કરવાના. ખૂબ સુંદર છે. એક વખત દર્શન કરશો પ્રેમ થઈ જશે, મારી ગેરંટી છે. એટલા બધા સુંદર રીતના ભગવાનને સજાવે અને એ શણગાર કરવામાં ખૂબ મહા મહેનત છે. તમને એમ લાગે કે ના, એના નાની નાની વસ્તુઓ સિલેક્ટ કરવામાં એટલું બધું મગજ દોડાવવું પડે, બધું કોમ્બિનેશન કરવામાં. મને આનો લાભ મળેલો છે, ભગવાનના વસ્ત્રોનો શણગાર કરવાનું, કોમ્બિનેશન કરવાનું. બરાબર, આમાં મને લાભ મળેલો છે. તો એમાં કહેવાય ખૂબ મગજ આપણે વાપરવું પડે. કયા કલરના એના કહેવાય કે આ કાનના કુંડળો છે, કયા કલરની માળાઓ છે. ભગવાનના ભક્તો ખૂબ મહેનત કરતા હોય. સરસ રીતના ભગવાનને શણગારે. પછી શૃંગાર આરતી થાય. ભગવાનનું બળ, બોલો બળ વિશે કઈ રીતના સમજાવી શકશો તમે? ટચલી આંગળીએ ગોવર્ધન ગોવર્ધન ઉઠાયું હતી. બરાબર. પછી હજી બળ વિશે કઈ કેવું હોય તો બોલો, યાદ કરો. આમ તો ઘણા બધા ઢગલા બંધ એક્ઝામ્પલ. ત્યારે પૂતનાને મારી હતી. પૂતનાનો વધ કરે છે, કેસી દૈત્યનો વધ કરવો. પછી ભગવાનની શક્તિ અપાર અને અનંત છે. અપાર અને અનંત શક્તિ છે. યસ, એક્ઝેક્ટલી. ખૂબ સરસ. ભગવાનનું બળ છે અપાર છે. ભગવાન જ્યાં સુધી વ્રજમાં હતા ને એને કોઈ શસ્ત્રોનો ઉપયોગ કર્યો જ નથી. તમે જો ઇવન કંસને પણ મારે છે ને, એ તો એનો મુક્કો મારી નાખે છે. ભગવાનને કઈ જરૂર નથી. પણ કંસ એ કોઈ સામાન્ય નહોતો. તમને ખબર છે ને, કંસ એ છે ને, ઇન્દ્ર એનો વજ્રનો પ્રહાર કરે છે ને કંસ ઉપર, તો એ કંસને કઈ નથી થતું. કંસ એટલો મજબૂત હતો. કંસ કોઈ એવો સામાન્ય મહાબલી હતો કંસ, બરાબર. પણ ભગવાન એને મુક્કાથી મારી નાખે. ભગવાનનું એટલું બળ છે, બરાબર. પછી ભગવાનની ખ્યાતિ કેવી છે બોલો? ખ્યાતિ વિશે કોણ કહી શકે? 5000 વર્ષ થઈ ગયા તો બી હમણાં સુધી આપણે એમને યાદ કરીએ છીએ, પૂજા કરીએ છીએ. ભગવાનની ખ્યાતિ યુગો યુગો સુધી રહેશે. યુગો યુગો સુધી રહેશે. બોલો, બીજા કોઈને કઈ કેવું છે હજી? હરિપ્રિયા દેવીદાસી માતાજી, બોલો ભગવાનની ખ્યાતિ વિશે કઈ કયો. બોલો. અલ્પા વિક્રમ ગોરજી, યાત્રી માતાજી. પ્રભુજી, ભગવાનની ખ્યાતિ તો હજી સુધી જન્માષ્ટમીમાં બધે જોઈએ છે, રાત્રે અડધી રાત સુધી બધે મેળા, લાઈક બધા કેવા ગાડા થઈ જાય છે ભગવાનની પાછળ દર્શન કરવા, પ્રસાદ લેવા. જાણે આપણે, હું અમદાવાદની છું તો આમ જાણે કંઈક બહુ મોટું કંઈક અત્યાર સુધી આવી ખ્યાતિ તો કોઈની જોઈ નથી. જગન્નાથ રથયાત્રામાં પણ લોકો ઉમટી પડતા હોય છે. કેટલું બધું આ વખતે કેટલા બધા લાખો લોકો આવેલા જગન્નાથપુરીમાં, તો આવું તો ક્યાંથી જોવા મળે. અપાર ખ્યાતિ છે ભગવાન, અપાર ખ્યાતિ છે. કૃષ્ણ 5000 વર્ષ પહેલા એવું કહેવાય છે ધરાતલ ઉપર આવ્યા, પણ આજે પણ એવું લાગે કે હમણાં જ આવીને ગયા છે. પ્રભુ શ્રીરામ છેક ત્રેતા યુગમાં આવી ગયા છે, પણ આજે પણ જો તમે રામાયણ જો, તમને એમ થાય કે હમણાં જ ભગવાન આવીને ગયા છે. તરત આપણે કનેક્ટ થઈ જઈએ. રામાયણ જો તરત કનેક્ટ થઈ જાય, આપણે એક ટસે બેસી જઈએ, બરાબર. નરસિંહદેવ છે, આપણે પ્રહલાદ મહારાજ નરસિંહદેવની ઘટના જોઈએ તો આપણને એમ થાય એ સમયની હજી રોજ આપણે નરસિંહ આરતી કરીએ છીએ. અને કૃષ્ણ તો માખણ ચોરે ને અને એના ભજનો ગાય ને અત્યારના બધા કહેવાય કલાકારો છે એ બધા કરોડપતિ બની જાય છે. આવી તો એની ખ્યાતિ છે. આપણે ચોરી કરીએ, આપણે ચોરી કરીએ, કોઈ આપણા ભજનો ગાય તો મારે એને, પણ આ કૃષ્ણની ખ્યાતિ છે. એ તો ચોરી કરે અને એના કોઈ જો ભજનો ગાય દે, બરાબર, અને એ બધા કરોડપતિ. ભગવાન તો રણ છોડીને ભાગી જાય તો મંદિર બની જાય. ડાકોરમાં કોણ છે તો કે રાજા રણછોડ છે, રોજ પૂજા થાય. રણ છોડીને ભાગી ગયા તો છતાં પૂજા. આવી તો એની ખ્યાતિ છે, બરાબર. ભગવાનની ખ્યાતિ અપાર છે. હવે 9:05 થઈ છે. આપણે એક્ઝેક્ટ 5 મિનિટનો આપણે બ્રેક રાખીશું. 9:10 ફરીથી આગળ આપણે આ સેશન કન્ટિન્યુ કરીશું, કારણ કે 2 કલાક કોઈનાથી કન્ટિન્યુ ના બેસી શકાય, મને ખબર છે, બરાબર. તો તમે પાણી પી શકો છો, તમે બાયો બ્રેક લઈ શકો છો. એક્ઝેક્ટ 9:10 ફરીથી આપણે આગળ વધીએ છીએ. ત્યાં સુધી કોઈને કીર્તન લેવું હોય તો એ તમે હેન્ડ રેઝ કરી શકો છો. હરે કૃષ્ણ. કોઈ નહીં? પ્રભુજી
હરે બોલું? કૃષ્ણ. હા બોલો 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 બોલો. જય રાધા માધવ કુંજ બિહારી નેટવર્ક ઇસ્યુ છે અલ્પાજી તમારે. નમ્રતાજી છે ને એમને નેટવર્ક ઇસ્યુ છે ને કે મને જ નથી સંભળાતું? ના ના છે પ્રભુજી, નેટવર્ક ઇસ્યુ છે છે અલ્પાજી. નેટવર્ક ઇસ્યુ છે. પ્રભુજી હું ગઉં. યસ માતાજી, પ્લીઝ પ્લીઝ કન્ટિન્યુ. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ ગિરિવરધા હરી, જય ગોપી જન વલ્લભ ગિરિવર હરી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરવન ચારી, જય રાધા માધવ કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી શ્રી રાધા ગોવિંદ જી કી જય. જય હરે કૃષ્ણ. હજી આપણી પાસે 2 મિનિટ છે. જયો રાધા માધવ જયો કુંજ બિહારી, જયો રાધા માધવ જયો કુંજ બિહારી, જયો ગોપી જન વલ્લભ ગિરિવરધારી, જયો ગોપી જન વલ્લભ જયો ગિરિવરધારી, યશોદાનંદન વ્રજ જન રંજન, યશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરાવનચારી, યમુના તીરાવનચારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, સર્વભાગ કી જય. શરૂઆત કરીએ. ઈચ્છા રાખું છું તો બધા ફ્રેશ થઈ ગયા હશે. થેન્ક યુ. 2 કલાક સતત ક્લાસ એટેન્ડ કરો, ઇટ્સ ચેલેન્જ. બધા એટેન્ડ ના કરી શકે. આની પહેલા વાળી સિસ્ટમ હતી કે મંગળવારે 1 કલાક, બુધવારે 1 કલાક, આવી સિસ્ટમ હતી. આ વખતથી આ નવી સિસ્ટમ છે એ ફોલો થઈ છે એક જ દિવસમાં.
તો જ્ઞાન, ભગવાનનું જ્ઞાન વિશે કોણ સમજાવી શકશે? બોલો, ભગવાનનું જ્ઞાન કેવું છે? ષડેશ્વરીથી પરિપૂર્ણ તો છે. આપણે કોકને કહી તો દઈએ કૃષ્ણ ષડેશ્વરથી પરિપૂર્ણ છે, પણ એ એક એક શબ્દો ઉપર થોડું આપણે બોલી શકવા જોઈએ બધા. બોલો. અને હવે તો તમે બધા લેવલ 2 માં છો. જ્ઞાન વિશે બોલો. ચલો, ભગવાનનું જ્ઞાન કેવું છે? હરે કૃષ્ણ પ્રભુ. હરે એમનું જ્ઞાન એવું છે, જ્યારે હિરણ્યકશ્યપે એવું કીધું તો હિરણ્યકશ્યપે કીધું કે ભાઈ મને કોઈ દિવસે પણ નહીં મારે, કોઈ રાતે પણ નહીં મારે, મને ઘરમાં પણ નહીં મારે કે કોઈ બહાર પણ નહીં મારે, ન જમીન પર કે નહીં આકાશમાં. તો પછી આ બધા પણ પછી ભગવાને કીધું કશો વાંધો નહીં, તો હું પણ તારા બુદ્ધિમાં હું તમારા સર્વનો દોરો છું. એટલે એ પછી છે તે ન તો દિવસે પણ નહીં તો રાતે, એટલે સંધ્યાકાળ આવી જાય છે. પછી એ નહીં ઘરમાં તો નહીં બહાર, તો એ પછી ઉમરા ઉપર લઈ આવે છે. પછી કે છે કે ભાઈ નહીં આકાશ કે નહીં તો પોતાના ખોળામાં લે છે. અને પછી કે છે કે નહીં ભાઈ મને તો કોઈ મનુષ્ય કે કોઈ જાનવર કોઈ નહીં મારે, તો એ નરસિંહ ભગવાનનું રૂપ લઈને આવે છે. અને પછી કોઈ અસ્ત્ર કે શસ્ત્રથી નહીં, તો એમના નખથી એમને કરે છે. અને પછી એવું કે છે કે મને કોઈ મહિનામાં ના મારી શકે, તો એ અધિક મહિનામાં આવીને, એટલે જ્ઞાનમાં કૃષ્ણ ભગવાનને કોઈ નથી પડે, એમનું જ્ઞાન આવી જાય. હરે કૃષ્ણ. ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ જ્ઞાન વિશે કેવું છે? હજી કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. ઓનલી 45 મિનિટ્સમાં પૂરું 700 શ્લોકના ભગવદ ગીતા આપણને અર્જુનને એટલી સમજાવી દીધી, અને એટલા શ્લોકો, અને આપણને અગર સાંભળવા બી બેસે, સમજવા બેસે તો આપણને કેટલા વર્ષો લાગી જાય, અને તો બી સમજમાં ન આવે. એ એમનું જ્ઞાન જ છે ને. બરાબર છે. આખી જિંદગી નીકળી જાય તો પણ પ્રભુજી જ્ઞાન નહીં આવે, એવું છે એકચ્યુઅલી. યસ યસ. બોલો અજયજી, તમારે કઈ ઉમેરવું છે? નીતુજી કઈ એડ કરવું છે જ્ઞાનમાં? હરે કૃષ્ણ. યસ, નીતુજી બોલો પેલા તમે. ચલો. ભગવાને વેદ, ઉપનિષદો અને પુરાણનું જ્ઞાન સૌપ્રથમ બ્રહ્માજીને આપ્યું, અને આ બધું જ્ઞાન બ્રહ્માજી દ્વારા ધીમે ધીમે આપણે પૃથ્વી પર આવ્યું. બરાબર છે. ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. બોલો અજય થાનકીજી. પ્રભુજી, જ્ઞાન વિશે ટૂંકમાં વાત કરીએ તો ભગવદ ગીતાની શરૂઆત અર્જુનના કન્ફ્યુઝનથી થાય છે, અને એનો અંત અર્જુનના કન્ફ્યુઝનથી થાય છે. એટલે મીન્સ એ વચ્ચેનું જે છે પૂર્ણ જ્ઞાન આપે. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. બોલો કૃષ્ણાજી, જ્ઞાન વિશે શું કહીશું ભગવાનના? ભગવાનનું જ્ઞાન એવું છે કે 12,000 કરોડ વર્ષ પહેલા પણ એમને આપ્યું હતું, તો બી હજી સુધી આપણે લઈએ જ છીએ. યસ યસ, થેન્ક યુ. ખૂબ સરસ. બધાના જવાબ સાચા છે, અને ખૂબ આનંદ થાય કે બધા તમે એક્ટિવલી પાર્ટિસિપેટ કરો છો. એક જ શ્લોકમાં, એક જ શબ્દમાં, એક આખા શ્લોકમાં પણ નહીં, છતાં એટલામાં જો જ્ઞાનની વ્યાખ્યા કરવી હોય ભગવાનની, તો 15મા અધ્યાયનો 15મો શ્લોક, વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. બસ આટલામાં બધું આવી ગયું. ભગવાન કહે છે કે 4 વેદો જાણીને કરશો શું? જાણવાનો તો મને જ છે, કારણ કે વેદો મેં રચેલા છે. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંતકૃત વેદવિદ એવમ ચ અહમ. વેદાંતકૃત નું સંકલન કરતા કોણ છે? તો ભગવાન કે હું છું. વેદો ક્યાંથી આવે છે? તો કે મારામાંથી આવે છે. તો બધું જ્ઞાન મારામાંથી આવે છે. આટલામાં બધું કહી શકાય. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. ઘણા બધા મોટા મોટા વેદાંતિઓ થાય પણ કૃષ્ણને જાણી નથી શકતા. ભગવાન કે એ વેસ્ટ ઓફ ટાઈમ છે. 4 વેદો તમે જાણી લો, અને ઘણા બધા આવા માણસો મને રેગ્યુલર મળતા હોય છે. હવે એ ચર્ચામાં આપણે જઈશું તો આપણે કહેવાય કે આપણા મૂળ મુદ્દાથી ભટકી જઈશું, ક્યારેક ચર્ચા કરીશું. આવા બધા માણસોનો બહુ, તમે એક વખત ભક્તિમાં આગળ આવો ને, એટલે આવા બધા માણસોનો ભેટો તમને થાય. માયા મોકલે એકચ્યુઅલી, એ બધી માયાની કોન્સ્પિરન્સી છે. તમને ભક્તિમાંથી કેમ પાડવા? તો માયા દેવી પાસે કેટલાય બધા એના કહેવાય ટૂચકાઓ છે. આવા બધાને પકડી પકડીને તમારી સામે મૂકે, અને એવું બધું જ્ઞાન આપે તમને નિરાકારનું, પછી અદ્વૈતવાદનું. બરાબર ને? આપણને ઘણી વાર વિચાર આવે ખરેખર આવું છે. પણ આ તો જો તમે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચેલું હોય, અને ભગવાનના એક એક શબ્દોમાં તમને વિશ્વાસ હોય ને, તો જ તમે ટકી શકો, બાકી તમે ટકી ના શકો. બરાબર? તો આગળ આવે સંપત્તિ. ભગવાનની સંપત્તિ કેવી છે? બોલો. ભગવાનની સંપત્તિ વિશે કઈ કહી શકાય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. ખૂટે નહીં તેવી. હરે કૃષ્ણ. ગોલોકમાં એમની પાસે કરોડો લક્ષ્મીજી એમની દાસી તરીકે મતલબ સેવા કરે છે. બોલો, બીજા કોઈને કઈ કેવું છે સંપત્તિ વિશે?
હરે કૃષ્ણ કલ્પી ના શકાય એટલી સંપત્તિ છે એમના પાસે. હા પ્રભુ અહમ સર્વ મત સર્વ એ કહી શકાય? હા બરાબર છે, બધું મારામાંથી તો આવે છે. બોલો બીજા કોઈને કઈ કેવું છે હજી? અગણિત અગણિત છે. વેણુ કવડંતારવિંદ દલાયતાક્ષમ બાર્હાવતાર સમસ્થિતાંબુંદ સુંદરાંગમ કંદર્પ કોટિ કમનિયા વિશેષ શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. ભગવાનની સંપત્તિ બ્રહ્માજી કેટલાય બધા શ્લોકમાં લખે છે કે એમનું જે ધામ છે એ કેવું છે, તો કે ત્યાં સુરભી નામની ગાયો છે, પછી કલ્પવૃક્ષ નામનો અહીંયા વૃક્ષ છે, બરાબર. પછી અલગ અલગ રત્નોથી જડેલા એમના મહેલો છે. ખૂબ સુંદર વર્ણન એમાં બ્રહ્માજી લખે છે. પછી ત્યાગ વિશે શું કહી શકાય? બોલો ભગવાનના ત્યાગ વિશે શું કહી શકાય? બોલો ભગવાનના ત્યાગ વિશે કેવું હોય તો? નાની ઉંમરે હરે કૃષ્ણ પ્રભુજી, એક તો નાની ઉંમર હતી ને મા યશોદાને છોડીને એમને જવું પડે, એમનો ત્યાગ જ હતો માતૃત્વનો. ઓકે, ભગવાનનો ત્યાગ કેવો છે? વ્રજ સાથે એટલું એટેચમેન્ટ હોય છે વ્રજ સાથે, અને તો તરત ભગવાન છે વ્રજ છોડીને જતા રહે છે, મથુરા છોડીને દ્વારકા આવી જાય છે. ભગવાન શ્રીરામ છે એ નેક્સ્ટ ડે એ સમ્રાટ બનવાના હતા, પણ એમના પિતાનો આદેશ હોય છે કે ભાઈ તમે વનવાસ જાઓ. ભગવાન શ્રીરામ તરત ત્યાગ કરે, એક શબ્દ બોલતા નથી, બાકી તો નહીતર બળવો પોકારી શકતા હતા નહીં, તરત જ એ ભગવાનનો ત્યાગ છે, કૃષ્ણનો ત્યાગ છે, પ્રભુ શ્રીરામનો ત્યાગ છે. તો આ બધી વસ્તુ કોઈ એક જ જગ્યાએ મળે અને એ પણ જેવું તેવું નહીં, પરિપૂર્ણ માત્રામાં મળે તો ષડૈશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય, એને કૃષ્ણ કહેવાય. માણસો લખપતિ હોય, અરબપતિ હોય, ખરબપતિ હોય, પણ લક્ષ્મીપતિ તો એકલા જ છે, એ કૃષ્ણ છે. લક્ષ્મીપતિ એ કૃષ્ણ સિવાય કોઈ નથી, નારાયણ સિવાય કોઈ નથી. લક્ષ્મીપતિ કોઈ બની ના શકે, બહુમાં બહુ તો કહેવાય ખરબપતિ બની શકાય, પણ લક્ષ્મીપતિ છે એ કૃષ્ણ છે. સંપત્તિ કેટલી છે? તો કે લક્ષ્મીના તો પતિ છે, સંપત્તિ વિશે વાત જ ક્યાં કરવાની છે? લક્ષ્મીના જ પતિ છે એ. લક્ષ્મી તો એના ચરણોની સેવા કરી રહી છે, પાદ સેવનમ, બરાબર છે. અને આવા તો સહસ્ત્ર સત લક્ષ્મીઓ ત્યાં સેવા કરી છે ગોલોક વૃંદાવન ધામમાં, બરાબર. પછી હજી ભગવાનનું આપણે સર્વોપરિતા આપણે સિદ્ધ કરતા જઈએ અને આગળ વધીએ તો 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કહે છે ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ, કે સમસ્ત યજ્ઞોનો ભોગતા હું છું. આપણે એમ થાય કે ભોગતા આપણે છીએ, પણ આપણે ભોગવી શકીએ નહીં, આપણે ના ભોગવી શકીએ, બરાબર. ભગવાન પરમ ભોગતા છે, બરાબર. આપણે એમ થાય કે મને કહેવાય ગુલાબ જાંબુ બહુ ભાવે છે, તમારી સામે એક બાઉલ મૂકી દો, તમે 5 ખાવ 10 ખાવ પછી પૂરું. આપણે એમ કે હું ભોગતા છું. કોઈ પણ વસ્તુ આપણે ખરેખર પૂર્ણ માત્રામાં ભોગવી નથી શકતા, કૃષ્ણ ભોગવી શકે, કારણ કે પરમ ભોગતા છે. પછી સર્વ લોકો મહેશ્વરમ સર્વ ગ્રહો દેવો, આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું, 14 માળની બિલ્ડિંગ છે, બરાબર. સૌથી હોશિયાર છોકરાઓ છે એ બધા ઉપર રહે છે, અને ધીમે ધીમે નીચે આપણા જેવા ઠોઠ છોકરાઓ ધીમે ધીમે નીચે રહે છે, બરાબર. તો એ 14 લોક અને અસંખ્ય બ્રહ્માંડ છે, એના અધિપતિ કોણ છે? તો કૃષ્ણ કે હું છું. અને એની સાથે સાથે આટલા મોટા હોવા, આટલી સર્વોપરિતા હોવા છતાંય કેવા છે? તો કે સુરદમ સર્વભૂતાના, બધા જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર છે, બધાની હૃદયમાં એમની સાથે રહે છે, હર હંમેશ સાથે રહે છે. અને આવું કોઈ જાણી લે તો એને શાંતિ પ્રાપ્ત થાય. અથવા બહુને તેન કી જ્ઞાત્વેન તાવર્જુન. અર્જુન તારે, હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એકાંશે ને સ્થિતો જગત. ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? આવડું મોટું બૌદ્ધિક જગત છે, એ તો કે મારો એક અંશ. કયો અંશ? અહીંયા સ્ફુલ્લિંગ માત્ર થી શું આપણે સમજી શકીએ? બોલો. એકાંશે એટલે ભગવાન એમ કે મારા એક અંશથી તો આખા બ્રહ્માંડને હું વ્યાપીને ધારણ કરું છું. કયો અંશ? બોલો. હરે કૃષ્ણ. ક્ષીરોદક્ષાય વિષ્ણુ, સૂક્ષ્મ સ્વરૂપે પ્રભુજી, સૂક્ષ્મ સ્વરૂપે હરિપ્રિયદાસી વિષ્ણુ. બોલો. હવે બીજા કોઈને કઈ કેવું છે? છિદ્ર, એક છિદ્રથી. છિદ્ર, ઓકે. બીજું કોઈને કઈ હજી એડ કરવું છે?
ખૂબ સરસ. ચાલો, બધાના જવાબ સાચા છે, પણ એક્ઝેક્ટ આન્સર છે કાણોદક્ષાય વિષ્ણુ એટલે કે મહાવિષ્ણુ. ભગવાનનો એક અંશ અવતાર છે, પુરુષ અવતાર છે. ખાલી માત્ર ને માત્ર એક મહાવિષ્ણુ છે ને, એના અસંખ્ય જે રંધ્રો છે એમાંથી જયારે એ મહાવિષ્ણુજી શ્વાસ બહાર કાઢે તો અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય, અને શ્વાસ જયારે અંદર લે તો એ બધા બ્રહ્માંડો એમાં વિલીન પણ થઈ જાય. ભગવાન કે માત્ર મારો એક અંશ છે, મારો એક પુરુષ અવતાર છે. આ બધું મેનેજ કરે છે. હું ડાયરેક્ટલી મેનેજ નથી કરતો, જરૂર નથી. ભગવાન કૃષ્ણની સર્વોપરિતા તમામ આચાર્યો દ્વારા સ્વીકારવામાં આવી છે. તો વ્યાસદેવજી છે, તમને બધાને ખબર છે. શ્રીમદ ભાગવતમ આપણે રોજ સવારમાં ક્લાસ એટેન્ડ કરીએ છીએ. વ્યાસદેવજી શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 અને 28મા શ્લોકમાં શું કહે છે? એતે ચાંસ કલા પુંસ કૃષ્ણ તુ ભગવાન સ્વયં. અહીંયા તો લખી શકતા હતા ને, રામ લખી શકાય, શિવ લખી શકાય, બરાબર. ઇવન ભગવાનના જેટલા પણ અવતારો છે એમાંથી પણ બધી જગ્યાએ બ્રહ્માજી છે, વ્યાસદેવજી છે, બધા ક્લિયરલી. ઇવન શિવજી પોતે રુદ્ર ગીતામાં લખે છે, સ્કંદ 4માં છે, બરાબર. શિવજી પોતે કહે છે કે મને સૌથી પ્રિય હોય તો વાસુદેવના ભક્તો પ્રિય છે, કૃષ્ણના ભક્તો પ્રિય છે, એકદમ ક્લિયરલી, બરાબર. તો અહીંયા વ્યાસદેવજી કહે છે, બરાબર. બધા મહાન ઋષિઓ છે કૃષ્ણની સર્વોપરિતાની પુષ્ટિ કરે છે. 10મો અધ્યાયના 12મો 13મો શ્લોક. અર્જુન કે છે કે ભગવાન તમે પરમ બ્રહ્મ છો, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ તમે છો, પરમ ધામ તમે છો, પરમ પવિત્ર, પરમ સત્ય, આપ સનાતન દિવ્ય આદિ પુરુષ, અજન્મા અને મહાનતમ છો. ઘણાને બધાને એમ થાય ભાઈ અર્જુન તો ભગવાનના મિત્ર હતા એટલે આવી મોટી મોટી વાતો કરે. તો અર્જુન કે ના, નારદ, અસિત, દેવલ અને વ્યાસ જેવા મહાન ઋષિઓ છે ને, એ પણ આ સત્યનું સમર્થન કરે છે કે ભગવાન તમે જ છો. નારદજી પણ કહે છે, અસિત, દેવલ, વ્યાસદેવજી કહે છે કે કૃષ્ણ છે, પરમ બ્રહ્મ છે. મહાન આચાર્ય મધ્વાચાર્ય. મધ્વાચાર્ય આપણા બ્રહ્મ સંપ્રદાય, આપણે ભગવાનના 4 સંપ્રદાય ઓથેન્ટિક જે યુનિવર્સિટીઝ માંથી જ્યાંથી જ્ઞાન મળે, 4 સંપ્રદાય જે પદ્મ પુરાણમાં વર્ણન છે. કયા કયા 4 સંપ્રદાય? બોલી જાઓ ફટાફટ, ચલો. બ્રહ્મગૌડી સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને કુમાર સંપ્રદાય. ઓકે, બ્રહ્મ સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને કુમાર સંપ્રદાય. ભગવાન છે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપે છે, ત્યાંથી આદિ ગુરુ બને છે બ્રહ્માજી, તો બ્રહ્મ સંપ્રદાય. જે સંપ્રદાયમાં આપણે આવીએ છીએ બ્રહ્મ, પછી એમાં નીચે મધ્વાચાર્ય આવે છે, એટલે બ્રહ્મ મધ્વ ગોડીય વૈષ્ણવ સંપ્રદાય, જે આપણો ઇસ્કોન જેમાં આવે છે બ્રહ્મ મધ્વ ગોડીય સંપ્રદાય. આપણે એક ઓથેન્ટિક સંપ્રદાયમાં આવીએ છીએ. સ્ટાન્ડર્ડ આ આપણે જ્યાંથી આવે છે, ઓરિજિનલ સોર્સ છે આપણા જ્ઞાનનું. બીજો સંપ્રદાય છે શ્રી સંપ્રદાય, બરાબર. લક્ષ્મીજીને જ્ઞાન આપે છે, તો એમની નીચે જે કઈ સંપ્રદાય આવે છે શ્રી સંપ્રદાય. ત્રીજું આવે છે રુદ્ર સંપ્રદાય, કે શિવજીના હૃદયમાં જ્ઞાન ભગવાન આપે છે, નીચે જે કઈ આવે છે એ રુદ્ર સંપ્રદાય અથવા શિવ સંપ્રદાય. એમાં નીચે વિષ્ણુ સ્વામી આવે છે, બરાબર. પછી 4 કુમારોને, બ્રહ્માજીના 4 પુત્રો સનત કુમારો, એ 4 કુમારોને ભગવાન જયારે હૃદયમાં જ્ઞાન આપે છે, ત્યાંથી જે સંપ્રદાયની શરૂઆત કરે છે તો એ છે નિંબાર્ક સંપ્રદાય પણ એને કહેવામાં આવે છે, કારણ કે એમાં પછી નિંબાર્ક આચાર્ય આવે છે અથવા કુમાર સંપ્રદાય. એ 4 સંપ્રદાયમાંના જે પહેલો સંપ્રદાય છે બ્રહ્મ સંપ્રદાય, અને એમાં આવે છે મધ્વાચાર્ય. મધ્વાચાર્યના પિતાનું નામ હોય છે નારાયણ. મધ્વાચાર્ય એ તમને કદાચ ખ્યાલ હશે કે નહીં, સાંભળ્યું હશે કે નહીં. હમણાં જે આપણી યાત્રા થવાની છે ઇસ્કોન મેંગલુરુ, ત્યાં બાજુમાં પ્રાજકા છે, ત્યાં મધ્વાચાર્ય, બરાબર, એમના દર્શન થશે તમે જાશો ત્યારે. તો મધ્વાચાર્ય ની બાળ લીલાઓ એ બહુ જોરદાર બાળ લીલાઓ છે. મધ્વાચાર્ય શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે હનુમાનજી અને ભીમસેન એનું કમ્બાઇન સ્વરૂપ છે. જ્યારે જ્યારે પ્રભુ શ્રીરામ આવે છે તો એની સાથે હનુમાનજી સ્વરૂપે આવે છે. જ્યારે કૃષ્ણ આવે છે એ સમયે ભીમસેન તરીકે આવે છે, અને જ્યારે ગૌરંગ મહાપ્રભુ એટલે કે ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે એમની સાથે મધ્વાચાર્ય, બરાબર, એ સમયમાં મધ્વાચાર્ય આવે છે. એક સમયની ઘટના છે. મધ્વાચાર્યની હાઈટ 8 ફૂટ હતી. 8 ફૂટ એની હાઈટ, અને બોડી કેવું હતું? હલકી બોડી. અત્યારના આ જે કઈ બધા જીમ ટ્રેનર છે એ બધાને ક્યાંય પાછા પાડી જાય. આ તમે પિક્ચરમાં પણ જોઈ શકો છો કેવી બોડી છે એની મધ્વાચાર્યની. એક સમય એવું થાય કે મધ્વાચાર્ય છે એ આપણે થોડી 2-4 લીલાઓની ચર્ચા કરીને આપણે આગળ વધીશું એની બાળ લીલાઓની. તો એક સમય એવું થાય મધ્વાચાર્ય છે એ કહેવાય કે હરિ કીર્તન કરતા હોય છે, ભગવાનનું નામ લેતા હોય છે. એમાં કોઈક આવે છે કે ભાઈ આ કીર્તન બધું બંધ કરો, એ કે અહીંયા કઈ જોઈએ જ નહીં. મધ્વાચાર્ય કે કઈ વાંધો નહીં, તમે ટ્રાય કરો બંધ કરાવવાનું. ઓલો ભાઈ જાય છે અને મધ્વાચાર્યનું ગળું દબાવે છે.
ગળું દબાવે, ખૂબ પ્રયત્ન કરે, મધ્વાચાર્યના મોઢામાંથી કીર્તન ચાલુ ને ચાલુ, ખૂબ મહેનત કરે, પછી જાય છે બીજા 2-4 જણા 5-6 જણાને બોલાવી લાવે છે કે આનો ગળું દબાવું છું તો આનું મોઢું બંધ નથી થતું. બધા ગળાની આજુબાજુમાં દોરડા વીટે છે, દોરડા વીટે છે ને એ બધા 10-15 જણા થઈને ખેંચે છે, હાથીને બોલાવે છે દોરડા ખેંચવા માટે, અને તોય મધ્વાચાર્યના કીર્તન ચાલુ છે. મધ્વાચાર્યની શક્તિ હનુમાનજીની શક્તિ છે, હનુમાનજીનો વિસ્તાર છે. એક સમયે મધ્વાચાર્ય નાના હોય છે તો એના માતાજી એને યાદ કરે છે મધ્વાચાર્યને. મધ્વાચાર્ય બાજુના ગામમાં હોય છે, માતાજી યાદ કરે છે, મધ્વાચાર્ય ત્યાંથી છલાંગ મારે અને એક જ સેકન્ડમાં માતાજી પાસે પહોંચી જાય છે, એના મમ્મી પાસે. તેના મમ્મી કહે છે તમે ક્યાં હતા, કે તમે આટલી ઝડપથી આવી ગયા? કે બસ કે 1 સેકન્ડ પહેલા જ હું બાજુના ગામમાં હતો અને જમ્પ લગાવીને હું અહીંયા આવી ગયો છું. કારણ કે હનુમાનજીનું બરાબર સાક્ષાત અવતાર, હનુમાનજી અને ભીમસેનનો સાક્ષાત અવતાર કહેવાય છે. નાનપણનું નામ એનું વાસુદેવ હોય છે, એના ફાધરનું નામ છે નારાયણ ભટ્ટ. બરાબર, એમની ઇકોનોમિકલ કન્ડિશન બહુ ખરાબ હોય છે, આર્થિક પરિસ્થિતિ. લોન લીધેલી હોય છે જમીનદાર પાસેથી, અને ઓલો જમીનદાર આવે છે કે ભાઈ લોન ચૂકતે કરો, બાકી નહીતર મકાન ખાલી કરવું પડશે ભાઈ. તો એના પિતાજી નારાયણ ભટ્ટ છે ખૂબ દુઃખી હોય છે. મધ્વાચાર્ય નાના એવા 5 વર્ષના કે છે કે હું પિતાજી શું તકલીફ છે, આવો પ્રશ્ન છે કે હું કઈ મદદ કરું, ભાઈ તું શું કરી શકે આમાં? મધ્વાચાર્ય ક્યાંય બાજુમાં એ કે ઓલું આંબલીનું ઝાડવું છે ને એના મને બીજ લઈ આવીને આપો ને. આંબલીના બીજ લઈ આવીને આપે છે, મધ્વાચાર્ય હાથમાં રાખે છે અને મંત્ર બોલે છે, ભગવાનને યાદ કરે છે, અને બધા બીજ છે સોનાના થઈ જાય છે. સોનાના બીજ એના કહેવાય કે એના પિતાજીના હાથમાં મૂકે છે. બોલો કે હવે બરાબર છે, બધું થઈ જશે સેટલ. એના પિતાજી કે આમાં તો આપણે જમીનદારની જમીન પાછી લઈ લેશું એની પાસેથી, અને એની જમીને ખર્ચ આપણે પરચેસ કરી શકીએ છીએ. બરાબર, આવી બધી એની બાળ લીલાઓ બહુ બધી છે. એક સમય કોઈ ભક્ત છે એ ત્યાં દાન કરે છે 4000 કેળા અને 30 લીટર દૂધ. તો મધ્વાચાર્ય એકલા 4000 કેળા અને 30 લીટર દૂધ છે પી જાય છે એકલા. આપણે 1 ડઝન ના ખાઈ શકીએ, કારણ કે ભીમસેન હતા ને, ભીમસેન તો ખાઉદરા હતા, તમને બધાને ખબર છે. પૂર્ણમ દધમો મહાશંખમ ભીમ કર્મા વૃકોદર શ્લોક આવે છે ને શ્રીમદ ભગવદ ગીતા શ્રીમદ ભગવદ ગીતા અને અધ્યાય 1 અને 15મા શ્લોક. બરાબર, તો એ તો ભીમસેનનો વિસ્તાર છે તો ખાઈ શકે. 4000 કેળા અને 30 લીટર દૂધ એકલા હતી. સ્કૂલે ક્યારે જાતા નથી. એક વખત માસ્ટર બોલાવે છે, ટીચર બોલાવે, સ્કૂલે કેમ નથી આવતા? મધ્વાચાર્ય જાય છે કે હું સ્કૂલે તો આવું, તમે મને શું ભણાવશો એ કે. એમ કરીને એ અત્યાર સુધીનું જે ભણાવેલું છે એ બોલી દે છે, એ દિવસે જે ભણાવવાનું છે એ બોલી દે છે, અને આગળ જે કઈ ભણાવવાનું છે 5 વર્ષનું એ પણ બોલી દે. તમે આ સમય આ કહેવાય કે આ સિલેબસ કવર કરશો અને આ સિલેબસ ને પૂરો કરવામાં આટલો સમય લાગશે. પેલા ટીચર કે બસ તમે જાવી કે તમે રમો કે તમે જે કરતા હતા એ કરો, મધ્વાચાર્યને કહે છે. આવા મધ્વાચાર્ય છે એ જ્ઞાની હોય છે અને માયાવાદનું ખંડન કરે છે, અદ્વૈતવાદ છે એનું ખંડન કરે છે. નાના હોય છે ને પિતાજીને કહે છે મારે તો જે શંકરવાદ છે, જે અદ્વૈતવાદ છે ને એનું હું કહેવાય ખંડન કરીશ. શું વાત કરે છે તું? તો એ વાત કરે કે અહીંયા ઓલી લાકડી પડી છે, હું એનું વૃક્ષ બનાવી દઉં. બરાબર, બાજુમાં નાની એવી લાકડી હોય છે, તો કે લાકડીનું કેમ વૃક્ષ તું બનાવી દેવાનું વાત કરે છે. લાકડી ઉપાડે છે, લાકડી ઊંચી કરે છે, તરત એમાંથી વૃક્ષ બની જાય છે. બરાબર, હવે એક વૃક્ષ બનાવી દીધું ને તો કે હવે બરાબર, તો તું માયાવાદનું ખંડન કરી શકીશ. આવા તો કેટલાય બધા છે. એક સમય એના પિતાજી મધ્વાચાર્યને કહે છે કે આલે આ બીજ અને આ તું વાવી દે. એટલે કે તો શું થશે? તો કે બીજ વાવીશ ને એટલે વૃક્ષ થશે ને વૃક્ષમાંથી આપણને ફળ મળશે. હવે એના માટે કેટલી બધી લપ કરવાની ક્યાં જરૂર છે? કે બીજ હાથમાં રાખે અને હરિનામ કીર્તન બોલવા માંડે, વગર મૂળિયાએ ત્યાં ઝાડવું ઉગે, તરત ઓન ધ સ્પોટ વૃક્ષ મોટું થાય, ઓન ધ સ્પોટ ફ્રૂટ આવે, ફ્રૂટ તોડીને આપી દે પિતાજી, આ લ્યો ફ્રૂટ. ફ્રૂટનું કહેતા હતા, ફ્રૂટ મળી ગયા તમને. આવી તો ખેતી કરવાની ટેકનિક છે વાસુદેવની. એને વાસુદેવ એનું નામ હતું. મધ્વાચાર્યનું નાનપણનું નામ વાસુદેવ છે. તો આ બધી એની કેટલી બધી લીલાઓ છે. મધ્વ સંપ્રદાયની અંદર જેટલા સંન્યાસીઓ થયા ને એ બધા સિંગલ ડિજિટમાં સંન્યાસીઓ થયા છે. ગોળીય સંપ્રદાયમાં સિંગલ ડિજિટ મતલબ 10 વર્ષના થાય ને એની પહેલા સંન્યાસ લઈ લેતા. 10 વર્ષ તો થાય નહીં, 8 વર્ષ 7 વર્ષ 9 વર્ષમાં સંન્યાસ. 8 વર્ષે મધ્વાચાર્ય એના પિતાજીને કહે છે મારે સંન્યાસ લેવો છે. તો એના પિતાજી કે તું એકનો એક દીકરો છે તો કઈ વાંધો નહીં. તરત તપમાં બેસી જાય છે અને એમને ત્યાં કહેવાય બીજા પુત્રનો જન્મ થાય છે, વિષ્ણુ સ્વામી. બરાબર, સોરી વિષ્ણુ તીર્થ. બરાબર, વિષ્ણુ તીર્થ એમના ભાઈ આવે છે. તો કે હવે તો બરાબર ને, ભાઈ આવી ગયો, હવે હું જાઉં. તો એ જતા રહે છે. પછી તો વિષ્ણુ તીર્થે સંન્યાસ લઈ લે છે અને દીક્ષા લે છે મધ્વાચાર્ય પાસેથી. બરાબર, પછી મધ્વાચાર્ય એ સંન્યાસ લઈને નીકળી જાય છે, ગુરુની શોધમાં આવે છે. પછી
અત્યારે આપણે જે હરિદ્વાર જઈએ છીએ, બદ્રીનાથ જઈએ, ત્યાં બદ્રિકાશ્રમની નામની જગ્યા છે. તમને બધાને ખબર છે ને કે વ્યાસદેવ અત્યારે પણ હયાત છે. વ્યાસદેવ છે એ અજર અમર છે, અત્યારે પણ ત્યાં બિરાજે છે. મધ્વાચાર્ય ત્યાં જાય છે, વ્યાસદેવજી પાસેથી જ્ઞાન લે છે, ફરીથી આવી અને અદ્વૈતવાદનું ખંડન કરે છે. તો આ છે મધ્વાચાર્ય. એ પણ કે છે કે ભગવાન તો કૃષ્ણ જ છે. એક સમયે હજી એક મને લીલા યાદ આવે છે કે એક સમયે મધ્વાચાર્ય છે એ વહેલી સવારમાં પૂજા કરવા જાય. એનું ઘર છે ત્યાંથી આગળ કેવાય ઊંચી ટેકરીએ પૂજા કરવા જાય, બંધ રૂમ હોય. તો કોઈક જાય છે, ત્યાં રોજ જાય છે અને ત્યાં રૂમ નો બંધ કરી અને પૂજા કરે છે. એક્ઝેક્ટલી ચાલે છે શું? પીછો કરે છે, જાય છે, દરવાજો બંધ. હવે જોવું કેમ? દરવાજાની નાની ઓલી તળ હોય ને એમાંથી જોવે છે ચાલે છે શું. અંદર જોવે છે તો એ ભાવ વિભોર થઈ જાય. આ શું? આશ્ચર્યચકિત થઈ જાય છે. એક બાજુ મધ્વાચાર્ય ઉભા છે, સામે ગૌરાંગ મહાપ્રભુ ઉભા છે, મધ્વાચાર્યની પૂજા કરી રહ્યા છે. એક બાજુ ભીમસેન ઉભા છે, સામે કૃષ્ણ ઉભા છે, પૂજા કરી રહ્યા છે. એક બાજુ હનુમાનજી ઉભા છે અને સામે પ્રભુ શ્રીરામ છે, પૂજા કરી રહ્યા છે. ત્રણેય વિસ્તાર એક બાજુ છે ભગવાનના, અને ત્રણેય ભગવાનના ભક્તોના વિસ્તાર એક બાજુ છે. એટલે બંને એક હતા. ત્યારે ખબર પડે કે મધ્વાચાર્ય જ ભીમસેન છે, મધ્વાચાર્ય એ જ હનુમાનજી છે. આવી ઘણી બધી લીલાઓ શાસ્ત્રોમાં વર્ણન છે. પછી આવે છે રામાનુજાચાર્ય. બધા રામાનુજાચાર્યને તો બરાબર નામ તમે સાંભળેલું હશે, અને હમણાં ગવર્મેન્ટે ખૂબ મોટું સ્ટેચ્યુ રામાનુજાચાર્યનું સ્થાપિત કરેલું. શ્રી સંપ્રદાયની અંદર જે લક્ષ્મીજી જે જ્ઞાન એના હૃદયમાં લે છે, જે સંપ્રદાયની શરૂઆત થાય છે, એમાં નીચે આવે છે રામાનુજાચાર્ય. રામાનુજાચાર્ય છે એ વેદાંત દર્શન ના પ્રખર જ્ઞાની, અને એ પણ શંકરના જે અદ્વૈતવાદ છે, નિરાકારવાદ છે, એનું ખંડન કરે છે અને પોતાનો વિશિષ્ટ અદ્વૈતવાદ આપણને આપે છે. અને હરે કૃષ્ણ, મ્યુટ રાખજો પ્લીઝ. રામાનુજાચાર્ય છે એ પણ ભગવાનના મહાન ભક્ત, અને 4 સંપ્રદાયમાં એક સંપ્રદાયમાં એ આવે છે. અને એ જે સિદ્ધાંત આપે છે અને સમજાવે છે કે ચિત્ત, અચિત્ત અને ઈશ્વર એ ત્રણેય અલગ અલગ વસ્તુ છે. અદ્વૈત નથી, બધું એક નથી. ચિત્ત એટલે કે જીવ, અચિત એટલે કે જગત, અને ઈશ્વર એટલે કે ભગવાન. અને ચિત્ત અને અચિત છે એ ઈશ્વરને આધીન છે. જીવ અને જગત છે એ બંને ઈશ્વર એટલે કે કૃષ્ણને આધીન છે. એ આપણને આપે છે. અને આપણને બે સિદ્ધાંત આપે છે. એક તો વૈષ્ણવ સેવા અને એક શુદ્ધ ભક્તિ. રામાનુજાચાર્ય આપે છે શુદ્ધ ભક્તિ કઈ રીતના કરવાની અને વૈષ્ણવની સેવા કઈ રીતના કરવાની. બરાબર. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે, 4 સંપ્રદાયની વાત આવી છે તો યાદ આવે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, આપણા પ્રભુપાદજીના ગુરુ મહારાજ, એ કહે છે કે આ ભૌતિક જગત છે ને એ કૂવો છે, કૂવો. અને આ જે 4 સંપ્રદાયો છે ને એ કૂવામાં નાખેલા 4 દોરડા છે. કોઈ પણ એક દોરડું પકડી અને આ કૂવામાંથી બહાર નીકળી શકાય. 4 દોરડા ઓથેન્ટિક છે. 4 દોરડા ખેંચતા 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 તમે આ ભૌતિક જગતમાંથી બહાર નીકળી અને આધ્યાત્મિક જગતમાં એન્ટર થઈ શકાય. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે. એમના રામાનુજાચાર્યના માતાનું નામ હોય છે ક્રાંતિમતી, અને પિતાનું નામ હોય છે કેશવાચાર્ય. બરાબર. એમના પુત્ર રામાનુજાચાર્ય. રામ અનુજ, અનુજ એટલે નાના ભાઈ. રામના જે નાના ભાઈ છે કોણ હતા? લક્ષ્મણજી. લક્ષ્મણજીનો વિસ્તાર છે રામાનુજાચાર્ય. હમણાં જગન્નાથપુરી ની વાત થતી હતી, જગન્નાથ એક વખત રામાનુજાચાર્ય જગન્નાથપુરી દર્શન કરવા જાય છે અને જોવે છે. તમે જયારે જગન્નાથપુરી જાઓ ને તો ત્યાં ઠાકોરજીની પૂજાના નીતિ નિયમો આખા અલગ છે. ભગવાનના દર્શન તમને ત્યાં કૃષ્ણ જગન્નાથના રાત્રે 1 વાગે પણ થાય. બાકી કોઈ પણ ઠાકોરજીના મંદિરમાં તમને દર્શન ના થાય, પણ જગન્નાથપુરીમાં રાત્રે 1 વાગે દર્શન થાય. રામાનુજાચાર્ય બધું જોવે છે ને પૂજા વિધિ. ત્યાં ઓલા બધા પંડાઓ છે ને એ બધી પૂજા કરતા હોય છે. જગન્નાથજીને ગમે છે એ બધી પૂજાઓ. બરાબર. તો રામાનુજાચાર્ય જોવે છે ને જાય છે, ભાઈ આ તો બધી પૂજા બરાબર નથી, એમ આ રીતના પૂજા ના હોય જગન્નાથજીની. ત્યાં એક રાજા હતા. રાજાને કહે છે, વિનંતી કરે છે, ભાઈ મને તમે આ બધું સોંપી દો અને મારે આ બધા પૂજાના વિધિ વિધાનો મારે નક્કી કરવા પડશે વ્યવસ્થિત. આ રીતના પૂજા થાય જ નહીં. બરાબર. રામાનુજાચાર્ય વિચાર કરે છે અને રાજા પરમિશન પણ આપે છે. પણ બીજે દિવસે રામાનુજાચાર્ય ક્યાંય દેખાતા નથી. રામાનુજાચાર્યના સ્વપ્નમાં કૃષ્ણ આવે છે, ભગવાન જગન્નાથ આવે છે અને કહે છે, ભાઈ તું કોણ? મારી પૂજા વિધિ બદલાવા વાળો તું કોણ? મને ગમે છે, મારા પંડાઓ જે રીતના મારી સેવા કરે છે ને મને એ જ રીતના ગમે છે. મારે બીજી કોઈ સેવા અહીંયા જરૂર નથી. તું કોણ ભાઈ અહીંયામાં મારી પૂજા વિધિ બદલાવા વાળો? રામાનુજાચાર્યને તરત ગરુડ ઉપર બેહાડી
અને છેક ત્યાંથી આગળ મોકલી દે છે. બીજે દિવસે રામાનુજાચાર્ય ક્યાંય હોય છે, બરાબર, મળતા નથી રામાનુજાચાર્ય, બરાબર. આવી તો જગન્નાથજીની ખૂબ ઘટનાઓ છે, એ ચર્ચામાં જઈશું તો, બરાબર. એટલે જગન્નાથજીની ચર્ચા ઉપર રામાનુજાચાર્ય પણ પુષ્ટિ કરે છે ભગવાન છે કૃષ્ણ છે, મધ્વાચાર્ય પુષ્ટિ કરે છે, અને પછી છેલ્લે આવે છે ચૈતન્ય મહાપ્રભુ કળિયુગમાં 550 વર્ષ પહેલા, અને આપણને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે, ખાલી આપણને આટલું જ કહે છે, કોઈ શુદ્ધતાની જરૂર નથી, ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, કીર્તન કરો અને શુદ્ધ કૃષ્ણ ભક્તિ લઈ જાઓ. કૃષ્ણ ભક્તિ એ સર્વોચ્ચ છે. સતયુગમાં, દ્વાપર યુગમાં, ત્રેતા યુગમાં તપ કરતા, સતયુગની અંદર હજારો વર્ષો તપ કરે અને તોય એ નારાયણ મળે કે નહીં એની કોઈ ગેરંટી નથી. પણ કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ પોતે આવીને કે છે ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, તમે શુદ્ધતા પ્રાપ્ત કરો, બરાબર. એટલે આ બધા પુષ્ટિ કરે છે કે કૃષ્ણ છે એ સર્વોચ્ચ વ્યક્તિ છે. શાસ્ત્રમાં પણ કે છે ગર્ભોદક્ષાયી વિષ્ણુમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય, પછી સૃષ્ટિનું સર્જન થાય, પણ ગર્ભોદક્ષાયી વિષ્ણુ છે એ પણ ભગવાન કૃષ્ણનો પુરુષ અવતાર છે. પછી હજી આપણે આગળ જોઈએ કે પદ્મ પુરાણમાં વર્ણન છે કે ભગવાન કૃષ્ણના જે કઈ ચરણ કમળ છે, ભગવાનના જે પગ છે, એની અંદર 16 પ્રકારની સાઇન છે, બરાબર. 16 સેવતુ ચિહ્નાની મયા દ્રષ્ટાની તત્પાદે. બ્રહ્માજી કહે છે કે મેં અંગત રીતે ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં 16 શુભ ચિહ્નો જોયા છે, બ્રહ્માજી પદ્મ પુરાણમાં કહે છે, બરાબર. હવે ભગવાન જયારે વિષ્ણુ તરીકે આવે છે તો એને પુરુષોત્તમ કહેવાય, ભગવાન શ્રીરામ તરીકે આવે છે તો એને મર્યાદા પુરુષોત્તમ કહેવાય, પણ પૂર્ણ પુરુષોત્તમ છે ને એ કૃષ્ણ છે. કારણ કે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ હું છું, પરમ બ્રહ્મ છે હું છું, પણ મૂર્ખો છે જાણી નથી શકતા, માત્ર ને માત્ર મારા ભક્તો છે એને ખબર પડે કે પૂર્ણ પુરુષોત્તમ હું છું. ઇવન ભીષ્મદેવ આપણે જોયું હતું શ્રીમદ ભાગવતમમાં, ભીષ્મદેવ છે સ્તુતિ કરે છે, લેવલ 1 માં પણ આપણે કવર કરતા હોઈએ છીએ જયારે 8મો અધ્યાય આવે છે ત્યારે, કે ભીષ્મદેવનું જયારે મૃત્યુ થવાનું હોય તેના હાથમાં હાથ હોય છે કૃષ્ણજીનો, એ વિષ્ણુ સહસ્ત્ર નામ બોલે છે. સામે તો કૃષ્ણ છે ભાઈ, તો શું કામ વિષ્ણુ સહસ્ત્ર નામ બોલવાના? ભીષ્મદેવને ખબર છે કે કૃષ્ણ છે એ જ મૂળ વિષ્ણુ છે, વિષ્ણુ છે એ કૃષ્ણમાંથી આવે છે, કારણ કે 11મા અધ્યાયમાં ભગવાન પોતે કહે છે, બરાબર. તો નારાયણને આપણે શિવ, બ્રહ્મા, ઇન્દ્ર અન્યના સ્ત્રોત તરીકે તો આપણે સ્થાપિત કરી દીધા, જોયું. હવે આપણે એ જોઈએ કે મૂળ નારાયણ છે એ, બરાબર, ટૂંકમાં કૃષ્ણ છે કેવી રીતના મૂળ નારાયણ છે. તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 9 18મો શ્લોક, એમાં કહે છે, વ્યાસદેવજી લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જેમનો પાર પામી શકાય નહીં તેવા આદિ પરમેશ્વર સિવાય બીજું કોઈ નથી. તેઓ પરમ ભોગતા આદિ નારાયણ છે, પરંતુ તેઓ વૃષ્ણિ કે યાદવ પરિવારમાં એ આવે છે અને એવું લાગે કે આપણામાંના એક છે એવું વિચારે છે, પણ એ આપણને મોહ પમાડે છે. 11મા અધ્યાયમાં છેલ્લે ભગવાન એમ કહે છે કે અર્જુન, હું તારી સામે જે મૂળ રૂપે જે છું ને એના માટે, એ દર્શન માટે તો દેવો પણ લલાયત હોય છે, બરાબર. તો મૂળ રૂપના દર્શન પહેલા એને નારાયણના પણ દર્શન કરાવે છે, વિરાટ રૂપના પણ દર્શન કરાવે છે, અને વિરાટ રૂપમાં બધા દેવી દેવતાઓને બતાવી દે છે, બરાબર, કે રુદ્રોમાં હું શંકર છું, બધાના દર્શન કરાવે કે હું જ છું અલ્ટિમેટલી, બરાબર. પણ પછી એ પાછું ક્લેરિફાય કરે છે કે મૂળ રૂપે હું કૃષ્ણ છું, મારું ઓરિજિનલ સ્વરૂપ કયું છે? તો કે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ જે છે ને અર્જુન, એ મારું ઓરિજિનલ સ્વરૂપ છે, બરાબર. 64 ગુણો ભક્તિ રસામૃત સિંધુમાં વર્ણન આવે તો બ્રહ્માજીમાં એમાંથી 50 ગુણો છે, ભગવાન શિવમાં 55 ગુણો છે, વિષ્ણુની અંદર 60 ગુણો છે, પણ 64 ગુણો છે માત્ર ને માત્ર કૃષ્ણમાં છે, બરાબર. ભગવાનના 4 વિશેષ ગુણો છે, એમાં અદ્ભુત મનોરંજન, લીલા માધુરી. ભગવાન જયારે લીલા કરે, અત્યારે કેટલી બધી કૃષ્ણ લીલા નામની બુક છે, એમાં ભગવાનની બધી લીલાઓનું વર્ણન છે, એ તમે સાંભળો. દામોદર લીલા છે, કેટલી જોરદાર લીલા છે. નાના એવા ભગવાન હોય અને ઓલા ખાંડડિયા બાંધવાના હોય તો માતાજી ઓલી દોરી લઈ આવે, વારંવાર દોરી માપીને લઈ આવે, દોરી નાની પડે, વારંવાર દોરી લઈ આવે, દોરી નાની પડે, વારંવાર નાની પડે. ભગવાન એ તો લીલાધારી છે, કૃષ્ણ છે, બરાબર. ભગવાન જયારે લીલા કરે તો બ્રહ્માજી એ મોહિત થઈ જાય. બ્રહ્માજી જયારે આવે છે અને જોવે છે કે ભગવાન તો ગોપ બાળો સાથે કહેવાય કે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે, પણ આ કઈ પદ્ધતિ છે? એના ગોપ બાળો પોતે કહેવાય એઠું ખવડાવે છે, ભગવાન એઠું ખાય છે, ભગવાનના મોઢામાં દે છે, ભગવાન પાછા એને ખવડાવે છે. બ્રહ્માજી કે આ ભગવાન ના હોઈ શકે, મને ડાઉટ છે. બ્રહ્માજી શું કરે છે? પેલા બધી ગાયોને લઈ જાય છે, પછી બધા ગોપ બાળોને લઈ જાય છે. તો કૃષ્ણ શું કરે છે? પોતાનો વિસ્તાર કરી દે છે,
બરાબર, અસંખ્ય નારાયણ, અને એ બધા નારાયણને બનાવી દે છે ગોપ બાળો અને ગાયો, બરાબર છે. અને એ બધા ગોપ બાળો ઘરે જાય તો એની માને ખૂબ વાલા લાગવા મળે. એકચ્યુઅલી ભગવાનની લીલા હોય છે. જયારે યશોદાજીના ઘરે કૃષ્ણ હોય છે તો બીજી બધી ગોપીઓને એમ થાય છે કે કૃષ્ણની એકની ઘરે છે, કાશ અમારી ઘરે હોત તો. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં, તમારી બધાની ઈચ્છાઓ પૂરી કરું છું. તો બ્રહ્માજી તો એક ક્ષણમાં પાછા આવે છે, પણ એક ક્ષણમાં પાછા આવે અહીંયા પૃથ્વી ઉપર કહેવાય 1 વર્ષનું સમય વીતી જાય છે, બરાબર. તો એ 1 વર્ષ સુધી એ જે બધા ગોપ બાળો છે એ એના માતા પિતાને ખૂબ વાલા લાગવા માંડે, કારણ કે કૃષ્ણ પોતે હોય છે ને. અને એ બધી જે વાછરડાઓ છે એની ગાયો એને ખૂબ પ્રેમ કરે, ખૂબ ચાટે છે, કારણ કે એ પણ કૃષ્ણ છે, નારાયણ છે, બરાબર. બ્રહ્માજી એક ક્ષણ પછી આવીને જોવે છે અહીંયા તો બધા બેઠા છે, પાછા ગોપ બાળો બધી ગાયો છે. ઉપર જઈને જોવે છે સત્યલોકમાં બધાને જ્યાં પૂરી દીધા છે, તો કે અહીંયા બધી ગાયો ગોપ બાળો અહીંયા છે. નીચે જોવે છે અહીંયા છે, કન્ફ્યુઝ થઈ ગયા. હવે ખબર પડી ગઈ આ તો ભગવાન છે, હવે આપણે મર્યા, બરાબર. પછી બ્રહ્માજી છે એ નીચે જાય છે અને ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે. ભગવાન જોતા પણ નથી. સુંદર મજાનું એક પિક્ચર છે ઇસ્કોનનું. કૃષ્ણ છે વૃક્ષની ડાળી પકડીને ઉભા હોય છે અને આ રીતના સાઈડમાં જોતા હોય છે અને બ્રહ્માજી સ્તુતિ કરતા હોય છે. બ્રહ્માજીના આંખમાંથી દળદળ આંસુઓ પડતા હોય છે. ભૂલ થઈ ગઈ મારી ભગવાન. અને એ જ બ્રહ્માજી જયારે કળિયુગમાં ફરી, ત્યારે બ્રહ્માજી કહે છે મારી ભૂલ થઈ ભગવાન, તમે મને છે ને મારે આ ભોગવવું જ છે, બરાબર. આવું મારાથી દુસ્સાહસ કેમ થાય? અને એ જ બ્રહ્માજી ફરીથી કળિયુગમાં આવે. એ કોણ હોય છે બોલો, કોણ કે છે? એ જ બ્રહ્માજી ફરીથી કળિયુગમાં આવે છે. જયારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે ફરીથી એમની સાથે એમની લીલામાં સંમલિત થવા માટે આવે. કોણ છે? બલરામજી. બલરામજી તો નિત્યાનંદ પ્રભુ એટલે બલરામજી. હા, અદ્વૈતાચાર્ય. અદ્વૈતાચાર્ય એટલે સદાશિવ અને મહાવિષ્ણુ. યાદ કરો, યાદ કરો. અહીંયા તો પાપ કર્મનું ફળ ભોગવવાનું છે. ભગવાન ઉપર શંકા કરી છે, એનું ફળ ભોગવવા માટે કોણ આવે છે? યાદ કરો. હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુર આવે છે. મુસ્લિમ સમાજમાં જન્મ થાય છે, છતાં પણ રોજની 192 માળા કરે છે. અને મુસ્લિમ સમાજ એટલો વિરોધ કરે છે કે હરિદાસ ઠાકુરને એ શહેરની બધી ગલીઓમાં લઈ અને એને ઓલા ચાબુકના પટ્ટા મારે છે. ખૂબ યાતનાઓ ભોગવે છે હરિદાસ ઠાકુર. એવું કહેવાય છે કે આખા શરીરમાં એને કહેવાય કે 1 સેન્ટીમીટર જેટલી જગ્યા ખાલી નથી રહેતી કે જ્યાંથી હરિદાસ ઠાકુરને લોહી ના નીકળતું હોય. એટલા મારે છે હરિદાસ ઠાકુરને. છતાં હરે કૃષ્ણ ચાલુ ને ચાલુ બંધ જ નથી થતું. થાકી જાય છે, મારવા વાળા છે એટલે થાકી જાય છે. એ હરિદાસ ઠાકુર છે. શું કામ એટલી યાતના ભોગવે છે? ભૂલ કઈ રીતે કે આ થોડા ભગવાન હોય, સ્વીકારે છે પોતે કે નહીં. અને એ જ હરિદાસ ઠાકુરને ચૈતન્ય મહાપ્રભુ, બરાબર, શું કે છે એને શું નામ આપે છે? કઈ પદવી આપે છે હરિદાસ ઠાકુરને? નામાચાર્ય. મુસ્લિમ સમાજમાં જન્મ થાય, 192 માળા રોજ કરે એટલે કહેવાય છે નામાચાર્ય હરિદાસ ઠાકુર કી જય. રોજ સવારે મંગળા આરતી થાય અને ચોથું નામ છે નામાચાર્ય હરિદાસ ઠાકુર નું લેવામાં આવે છે. મુસ્લિમ છે છતાં વૈષ્ણવ સંપ્રદાયમાં રોજ ઇસ્કોનના દરેક મંદિરમાં નામાચાર્ય હરિદાસ ઠાકુર કી જય બોલાવવામાં આવે, કારણ કે એ બ્રહ્માજી નું એક્સપાન્શન થઈ અને કળિયુગમાં આવે છે. નામાચાર્ય ભગવાન લીલા કરે એટલે સંપૂર્ણ લીલા કરે, કઈ બાકી ના રાખે, બરાબર ને. પછી એક ગુણ છે ભગવાનનો વેણુ માધુરી. વેણુ વગાડે અને ગોપીઓ અડધી રાત્રે દોડતી બધું મૂકીને બધું છોડીને કાનો બોલાવે છે, બધી ભાગે, બરાબર. વેણુ માધુરી ગુણ છે, મોહિત કરી દે, બરાબર. પછી રૂપા માધુરી. ભગવાનનું રૂપ કેવું છે આપણે જોયું ને, 15 કોટી કમનીય વિશેષ શોભન એવું રૂપ છે કે બધાને મોહિત કરી દે. એટલે કૃષ્ણ છે ભગવાન ના પરમ વ્યક્તિત્વ છે. આ બધું જોઈએ એટલે આપણને આ બધા તારણો મળે. કૃષ્ણ છે માનવ સ્વરૂપમાં દેખાય છે ખરી, પણ એનો સ્વભાવ છે દિવ્ય છે. ભગવાન કૃષ્ણ છે એ માણસ નથી, એ દિવ્ય છે, એનું શરીર દિવ્ય છે. બધા દેવતાઓ કોને આધીન છે? કૃષ્ણને આધીન છે. એમના અધિકારીઓ છે, એમના પ્રિય ભક્ત છે. ભગવાન એને કામ સોંપેલું છે. લાઈક લક્ષ્મીજી છે, શિવજી છે, પાર્વતીજી છે, બીજા કોઈ પણ દેવી દેવતા છે, લાઈક ચંડિકા છે, દુર્ગા છે, માતાજી છે. આ બધા શું છે? આ બધાને ખબર છે કે ભગવાન કૃષ્ણ છે. અને એ બધા પાસે જે કઈ પણ શક્તિ છે એ ભગવાન એને આપે છે. આપણને એમ થાય ગણેશજી છે વિઘ્ન કરતા છે, પણ ગણેશજીના આદ્ય કેવાય ઈષ્ટ દેવતા કોણ છે? નરસિંહદેવ છે. વિઘ્ન હર્તાનો ગુણ એ લાવે છે ક્યાંથી? નરસિંહદેવ પાસેથી લાવે છે ગણેશજી. નરસિંહદેવની કૃપા ગણેશજી ઉપર થાય છે ત્યારે એમનામાં એ કહેવાય ક્વોલિટી છે વિઘ્ન હર્તાની.
કૃષ્ણ પાસે 6 ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં છે અને કૃષ્ણના ભક્તો હંમેશા કૃષ્ણ દ્વારા રક્ષાયેલા હોય છે, કારણ કે માયા છે એ કૃષ્ણના ભક્તોને હેરાન કરી નથી શકતી. કૃષ્ણનો જન્મ અને કર્મ છે દિવ્ય છે. ભગવાન કૃષ્ણમાં 4 ગુણો છે જે વિષ્ણુમાં ગેરહાજર છે. ભગવાન કૃષ્ણ બધા અવતારના મૂળ છે. ભગવાન કૃષ્ણ ભગવાનનું સર્વોપરી વ્યક્તિત્વ છે. તો આપણે આ બધું જોયું. આજે ભગવાન કૃષ્ણ છે, શું કામ આપણે એને ભગવાન માનીએ છીએ, આપણે શાસ્ત્રોક્ત રેફરન્સ જોયા, પછી આપણે આચાર્યોના રેફરન્સ જોયા. બરાબર. ઓકે, તો પાંડવો સર્વોચ્ચ ભગવાનના નિરંતર ભક્તો છે અને એના ખુશી માટે કાર્ય કરતા હોય છે. અર્જુન અને દુર્યોધને ભગવાન પાસે આ બંને જાય છે. તમને બધાને ખબર છે, લેવલ 1 માં આપણે કવર કરતા હોઈએ છીએ. ભગવાન કહે છે કે એક બાજુ નિશસ્ત્ર છું, એક બાજુ મારી નારાયણની સેના છે. બોલ, બરાબર ને? ભગવાન છે, અર્જુન છે એ ભગવાનને સિલેક્ટ કરે છે. ભગવદ ગીતા ના પેલા છે 6 અધ્યાય, વચ્ચેના 6 અધ્યાય, છેલ્લા 6 અધ્યાય એ ઓલું જ્વેલ બોક્સ જેવું છે. આપણે સેન્ડવિચ નું એક્ઝામ્પલ લેતા હોય છે. અહીંયા આપણે ઓલું ઘરેણાનું બોક્સ ની વાત કરે છે. એમાં જે ઉપરનું જે પડ છે પેલા 6 અધ્યાય છે કર્મયોગને લગતા, નીચેનું જે પડ છે જ્ઞાન યોગને લગતું, પણ વચ્ચે ડાયમંડ છે, હીરો છે, વચ્ચે છે 6 અધ્યાય છે. બરાબર. ગીતા મહાત્મ્ય આપણે લેવલ 1 માં કવર કરતા હોઈએ છીએ. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયતા પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભય શોકાદિવર્જિતઃ. સવારથી લઈને રાત સુધી ફાફા મારીએ ભય અને શોકમાંથી, ભય અને ચિંતામાંથી બહાર નીકળવા માટે. નીકળી શકતા નથી, પણ અહીંયા આપણને આપે છે જે લોકો ભગવદ ગીતા ધ્યાનથી વાંચે અને સમજે, નિયમોનું પાલન કરે, કૃષ્ણ વિષ્ણુનો આશ્રય લે તો ભય ચિંતામાંથી મુક્ત થઈ જાય. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાનિ ચ. કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક ગંભીરતાથી જો ભગવદ ગીતા વાંચે, નોટ બનાવે, ભગવાનની કૃપાથી એના ભૂતકાળના તમામ દુષ્કૃત્યો ના પરિણામોને અસર કરે ને બધા પાપમાંથી મુક્ત થઈ જાય. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે તો પોતાને શુદ્ધ કરે છે. બરાબર ને? જળમાં સ્નાન કરવાથી આપણે રોજ સવારે સ્નાન કરીએ શુદ્ધ થાય ને. પણ સકૃત ગીતા અમૃત સ્નાનમ સંસાર મલનાશનમ. પણ જો કોઈ ભગવદ ગીતા નું જે જ્ઞાન છે એ જે પવિત્ર ગંગાજળ છે એમાં કોઈ એક વખત પણ સ્નાન કરે ને તો એના ભવસાગરની જે બધી મલિનતાઓ છે ને એમાંથી મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદવિની શ્રુતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. ઇવન આ શંકરાચાર્ય પોતે કહે છે. શ્રીપાદ શંકરાચાર્યજી ગીતાજીનું મહાત્મ્ય લખે છે. એકચ્યુઅલી શંકરાચાર્ય છે એ તો શંકરજીનો વિસ્તાર છે એટલે તો ભગવાનને સ્વીકારે જ છે, પણ એના જે ફોલોવર્સ છે ને એ અત્યારે બિલકુલ નથી સ્વીકારતા. એ લોકો એવું માને છે ભગવાન નિરાકાર છે, એક તું હિ નિરાકાર. અમે બધા સાકાર છીએ પણ એક તું હિ નિરાકાર, જેને આપણને બનાવ્યા છે એ નિરાકાર છે. આ તો એના જેવી વાત થઈ ગઈ કે મકાન બને છે પણ જે કડીઓ છે એ છે જ નહીં, એ તો નિરાકાર છે. મકાન સરસ મજાનું ભવ્ય મકાન બનાવ્યું છે, કડીઓ તો કે એ નિરાકાર છે, એનો કોઈ આકાર નથી. કેવી રીતના બની શકે? કોઈ વસ્તુનું સર્જન કરવા માટે જે સર્જન કરનાર છે એ સાકાર જ હોવો જોઈએ ને તો જ સર્જન થઈ શકે. બરાબર. તો જે લોકો વૈદિક સાહિત્ય વાંચે છે, જરૂર નથી માત્ર ભગવદ ગીતા વાંચવાથી બધું મળી જાય, કારણ કે 15મા અધ્યાયના 15મા શ્લોકમાં કહે છે વેદેશ્ચ સર્વે અહમ એવ વેદ્યો. ખાલી ભગવદ ગીતાનું જ્ઞાન છે પૂરતું છે, બધું એમાં આપણને આપે છે. ભારતામૃત સર્વસ્યમ વિષ્ણુ વક્રાદિની વિનિશ્રુતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. પુનર્જન્મ થતો જ નથી. ગંગાનું પાણી પીવે તો મુક્તિ પ્રાપ્ત થાય, મૃત્યુ થાય ને પછી એક એક જળ ઓલું કહેવાય કે નાખે મોઢામાં, પાણી પીવડાવવા જાય. તમને બધાને વડીલો છે, તમને બધાને ખબર હશે. બરાબર. પણ જે લોકો ભગવદ ગીતાનું અમૃતનું પાન પહેલા જ કરી લે ને જીવતા હોય ત્યારે, તો એ બધી જરૂર જ નહીં. બરાબર ને? એ બધું ઠીક છે, આપણે કરીએ વિધિ વિધાનો ફોલો કરીએ, પણ હકીકતે તો જીવતા ભગવદ ગીતાના અમૃતનું પાન કરવું જોઈએ. પછી સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા મૃત મહત. આ ગીતોપનિષદ છે, ભગવદ ગીતા છે, તમામ ઉપનિષદનો સાર છે. અને કેવી છે ગીતા? તો કે ગાય જેવી છે. અને ગ્વાલ બાલા કૃષ્ણ છે એ ગાયને દોહે છે. દૂધ પીવડાવે છે એવું લખે છે, એવું નથી, પણ એ ગાયને દોહે છે. અર્જુન એક વાછડા જેવો છે,
જે લોકોની ઘરે ગાય હશે એમને ખબર હશે કે ગાયને દોહે ને તો સામે એનું વાછરડુંને બાંધી રાખે. એકચ્યુઅલી એ ગાય છે એના વાછરડાને જોવે ને એટલે એની સાથે ઇમોશનલી કહેવાય કનેક્ટ થાય તો તમે એને ગાયને દોઈ શકો તો એ પૂરતી માત્રામાં દૂધ આપી શકે. એટલે અહીંયા લખે છે અર્જુનજીને એ જે વાછડા તરીકે રાખ્યા છે અને ભગવાન એ કહેવાય ગીતોપનિષદ એટલે ગીતાને દોહે છે ને એ બધું જ્ઞાન આપણને આપે છે ને આપણે બધા એને પીએ છીએ. શુદ્ધ ભક્તો છે એ દૂધના અમૃત પીને છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્રમ એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્ર તસ્ય નામાની યાની કર્માપે એકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ આદર છે. સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ ગીતા. એક જ ભગવાન છે, દેવકી પુત્ર કૃષ્ણ. કારણ કે બ્રહ્માજી બધા કહે છે ભગવાન છે કૃષ્ણ છે. એક મંત્ર, હરે કૃષ્ણ મંત્ર. બરાબર. તો ભગવદ ગીતાની અંદર ટોટલ 700 શ્લોકો છે. 574 શ્લોકો ભગવાન કૃષ્ણ પોતે બોલી રહ્યા છે. અર્જુન છે એ 84 શ્લોક 84 શ્લોક બોલે છે. સંજય 41 શ્લોક બોલે છે અને ધૃતરાષ્ટ્ર છે એ પેલો 1 શ્લોક બોલે છે. બરાબર. પેલા છે 6 અધ્યાય છે કર્મયોગના છે, વચ્ચેના 6 અધ્યાય છે ભક્તિ યોગ છે, છેલ્લે 6 અધ્યાય છે જ્ઞાન યોગ છે. કાલનું સેશન શરૂ કર્યા પહેલા, પેલું ચેપ્ટર શરૂ કર્યા પહેલા આપણે આ જે વંશવેલો છે એ આપણે 5 મિનિટમાં સમજી લઈએ, બહુ વાર નહીં લાગે. તો કુરુ પરિવાર વિશે આપણે સમજવાની કોશિશ કરીએ કે કઈ રીતના બધા પાંડવો આવે છે ને બધું. તો કુરુ વંશમાં શાંતનુ નામના એક રાજા થઈ ગયા. શાંતનુ રાજા એ એના પૂર્વજન્મની અંદર મહાભિષેક નામના એક રાજા હતા. મહાભિષેક રાજા છે એ ખૂબ તપ કરે, ખૂબ પુણ્ય કર્મ કરે તો એ વિષ્ણુ લોકમાં જાય છે. બરાબર. વિષ્ણુ લોકમાં એનો વાસ થાય છે અને ત્યાંથી એક વખતે બ્રહ્મલોકમાં જાય છે. બ્રહ્મલોક કોનું છે? બ્રહ્માજીનું, સત્યલોક. ત્યાં જાય છે અને ત્યાં જાય છે અને ત્યાં ગંગાજી પણ હોય છે. તો એ બંનેની નજર મળી જાય છે. કોની? મહાઅભિષેક રાજા અને ગંગાજીની બેની નજર મળી જાય. હવે આ તો બ્રહ્મલોક છે, ત્યાં તો એ રીતના જોઈ પણ ના શકાય. ને બ્રહ્માજી એ જોવે છે ને બ્રહ્માજી એ ક્રોધિત થાય છે અને બંનેને શ્રાપ આપી દે છે, જાઓ તમારે છે ને ભૌતિક જગતમાં જન્મ લેવો પડશે. બરાબર. તો એટલા માટે શાંતનુ અને ગંગાજી છે એ ભૌતિક જગતમાં આવે છે. હજી આપણે આગળ વધીએ. બરાબર. તો એ મહાભિષેક નામના રાજાને શ્રાપ મળે છે. પછી તો અહીંયા ધરાતલ ઉપર એક પ્રતિપા નામના રાજા હોય છે. બરાબર. હવે ગંગાજી તો ધરાતલ ઉપર આવી ગયા છે. પ્રતિપા નામના રાજા તપ કરતા હોય છે જંગલમાં. એક સમયે એ ગંગાજીને પ્રતિપા નામના રાજા છે એ ગમી જાય છે અને ગંગાજી છે ત્યાં જઈ અને પ્રતિપા નામના રાજાના ખોળામાં બેસે છે. તો પ્રતિપા રાજા એ કહે છે કે ભાઈ આ ખોળામાં જમણી બાજુએ બેસે છે. એટલે એમ કે છે કે અહીંયા મારી પુત્રી અથવા તો મારી પુત્ર વધુની જગ્યાએ મારી દીકરીનું સ્થાન છે, આથી અહીંયા તમે ના બેસી શકો. બરાબર. તો એ ગંગાજી કહે છે કે ભાઈ મને તમે ગમો છો, મારે તમારી સાથે મેરેજ કરવા છે. તો એ પ્રતિપા રાજા કહે છે કે મારી સાથે નહીં પણ મારો બાળક આવશે, મારો પુત્ર આવશે શાંતનુ, એમની સાથે તમારા લગ્ન થશે, તમે મારા પુત્ર વધુ થઈને આવશો. બરાબર. પછી એક સમયે શાંતનુ રાજા છે એ જંગલમાં જાય છે અને ગંગાજી સાથે એનો ભેટો થાય છે. બંનેને પ્રેમ થાય છે અને ગંગાજી સાથે એમના લગ્ન થાય છે. પણ લગ્ન પહેલા ગંગાજી છે શરત મૂકે છે ભાઈ લગ્ન પછી મને કઈ કહેવાનું નહીં. અત્યારના ઘણા બધા શરત મૂકતા હોય, લગ્ન પછી મને કઈ કહેવાનું. ગંગાજી અત્યારે શરત મૂકેલી કે લગ્ન થઈ જાય હું લગ્ન તો કરું પણ મને કઈ કહેવાનું નહીં પછી હું આવી ગયા પછી. શાંતનુ રાજા કે કઈ વાંધો નહીં. બંનેના લગ્ન થાય છે. લગ્ન થાય છે. હવે એના બાળકો થાય છે. 1 થી 7 બાળકો થાય. તો જ્યારે બાળક થાય તો ગંગાજી બાળકને લઈને ગંગા નદીમાં પધરાવી દે. હવે એક બાળક પધરાવે, બીજું જવા દે, ત્રીજું, ચોથું, 5મું, 6ઠું, 7મું, 8મું બાળક આવે અને શાંતનુ રાજાનું ધીરજ છે ફૂટી જાય છે કે હવે બસ કે તમે શું કરો છો? હું તમને આવું નહીં કરવા દઉં, મારા પુત્રને તમે કેમ વહાવી દો છો? ગંગાજી કે મેં તમને કીધું હતું ને તમે મને રોકશો તો હું જતી રહીશ. ગંગાજી એ પુત્રને લઈને જતા રહે છે. એ પુત્રનું નામ શું હોય છે? ભીષ્મ પિતામહ. 8મા પુત્ર. એ ભીષ્મ પિતામહ તો પછી નામ પડે જ્યારે ભીષ્મ પ્રતિજ્ઞા લે છે ત્યારે. પણ એનું પહેલાનું નામ છે દેવવ્રત. દેવવ્રત. હવે તમને બધાને ખબર હશે ભીષ્મ દેવ જો અહીંયા પહોંચ્યા આપણે. શાંતનુ ગંગાજીના પુત્ર ભીષ્મ છે. દેવવ્રત. હવે દેવવ્રત છે એ 8મા વસુ છે. તો શું કામ એના આપણે હેરાન થવા આવવું પડે? 8 વસુમાંના 8મા વસુ દેવવ્રત છે. બરાબર.
તો હવે 8 વસુ જે છે ને એમાંથી એક વસુની પત્નીને વશિષ્ઠ ઋષિની ગાય છે ગમી જાય છે, ઋષિ વશિષ્ઠની ગાય ગમે, તો એ બરાબર એક ઋષિની પત્નીને ગાય ગમે તો 8 વસુ છે એ વશિષ્ઠ ઋષિની ગાય ચોરી જાય છે, નીચે આવીને ચોરી કરે છે, ગાયની ચોરી. વશિષ્ઠ ઋષિ ધ્યાનમાં બેસે છે અને જોવે છે કે કોણ હતું આ, તો કે 8 વસુ છે. 8 વસુને શ્રાપ આપી દે છે કે તમે અહીંથી ચોરી કરી ગયા ને તમારે ભૌતિક જગતમાં જન્મ લેવો પડશે, મૃત્યુલોકમાં જન્મ લેવો પડશે, તમારે દુઃખી થવું પડશે. બધા આજીજીજી કરે છે, મહાત્મા ભૂલ થઈ ગઈ, પ્રભુ માફ કરો, આવી ભૂલ બીજી વાર નહીં કરવી, બરાબર, કઈક ડિસ્કાઉન્ટ આપો, કઈક ડિસ્કાઉન્ટ આપો. તો ઓલા ઋષિ કે છે કે આમાં સૌથી ભાઈ કોણ, આમાં કહેવાય લીડર કોણ હતો ભાઈ ચોરી કરવામાં, તો કે 8મા વસુ. તો કે 8મા વસુને લાંબો સમય સુધી ભૌતિક જગતમાં રહેવું પડશે, બાકી 7 વસુનો જન્મ તો થશે જ પણ તરત મૃત્યુ થઈ જશે. એટલે એ 7 વસુને ગંગાજીમાં કહેવાય કે માતાજી જે પધરાવી દે છે એ 7 વસુ હતા. જન્મ થાય છે અને તરત પાછા એ ધામમાં જતા રહે છે. પણ 8મા વસુ એમાં લીડર હતા ચોરી કરવામાં, એટલે એ ભીષ્મદેવ આપણા, એ આયા નાયા રહે છે, એટલે આપણા ભીષ્મદેવ, બરાબર. હવે આની પેરેલલ બીજી એક સ્ટોરી ચાલે છે. પછી હા ચલો ભીષ્મદેવ આવી ગયા. હવે શાંતનુ અને સત્યવતી, શાંતનુ મહારાજ એક વખત જાય છે ને મસ્ત આને કહેવાય મત્સ્યગંધા નામની એક યુવતી, બરાબર, તો એમની એક કહેવાય કે ગમી જાય છે શાંતનુ. પણ સત્યવતી એ શરત મૂકે છે કે ભાઈ તમારે તો ઓલરેડી ભીષ્મ છે, તમારો મોટો દીકરો છે, આપણા બંનેના લગ્ન થાય તો આપણા છોકરાનું ભવિષ્ય શું, બરાબર. અને આ વાતની ખબર શાંતનુ મહારાજ ખૂબ દુઃખી થાય છે પછી, તો કે હવે ભીષ્મદેવને એમ ના કહી શકે કે તું રાજા ના બને, કારણ કે મોટો પુત્ર છે અને આમની સાથે લગ્ન નહીં કરવા છે, બરાબર. આસક્તિ થઈ ગઈ છે. ભીષ્મદેવને આ વાતની ખબર પડે છે. ભીષ્મદેવ ત્યાં સત્યવતી માતા પાસે જાય છે, ત્યાં ભીષ્મ પ્રતિજ્ઞા લે છે કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ સિંહાસનનો હું દાસ બનીને રહીશ, અને હું પોતે લગ્ન જ નહીં કરું, હું આજીવન બ્રહ્મચર્ય ધારણ કરીશ, મારા પણ કોઈ સંતાન નહીં આવે, અને હું ક્યારેય આ રાજગાદી ઉપર હક નહીં જમાવું. આવી પ્રતિજ્ઞા લે છે. પછી આ બંનેના લગ્ન થાય છે. અને આ બંનેના લગ્ન થાય એની પહેલા સત્યવતી એ પરાશર ઋષિને મળે છે, અને પરાશર ઋષિ અને સત્યવતી એમના પ્રસાદ સ્વરૂપે વ્યાસદેવ જન્મ લે છે. કૃષ્ણદેવપા અને વેદ વ્યાસ એ આમના બંનેના પુત્ર છે. સત્યવતી, સત્યવતી ના શરીરમાંથી દુર્ગંધ આવતી હોય છે, માછલીની દુર્ગંધ હોય ને એવી દુર્ગંધ આવતી હોય છે. પરાશર મુનિ એમની યોગ શક્તિથી એમની એ દુર્ગંધને સુગંધમાં પરિવર્તિત કરે છે. પછી એમને ફળ સ્વરૂપે વ્યાસદેવ આવે છે, અને કૌમાર્ય એમનું એમ જ રહે છે સત્યવતીનું, બરાબર. એટલે ભીષ્મદેવ આવી ગયા. શાંતનુ અને સત્યવતી એના 2 પુત્ર થાય છે, વિચિત્રવીર્ય અને ચિત્રાંગદા. એમાં ચિત્રાંગદા છે એ મદિરા પાનમાં એમાં વ્યસ્ત હોવાના કારણે એનું મૃત્યુ થઈ જાય છે. અને બીજો પુત્ર છે વિચિત્રવીર્ય. વિચિત્રવીર્યના લગ્ન કરવા માટે ભીષ્મદેવ છે એ રાજ્ય ઉપર ચડાઈ કરે છે, અને ત્યાંથી અંબિકા અને અંબાલિકા નામની 3 યુવતીઓને લઈ આવે છે આમના માટે. એમાં અંબા છે તો વિરોધ કરે છે કે ભાઈ તમે મારું હરણ કર્યું છે તો તમારે મારી સાથે લગ્ન કરવા પડે, હું કઈ આમના વિચિત્રવીર્ય સાથે હું લગ્ન ના કરું. એટલે અંબા લગ્ન નથી કરતા, અંબિકા અને અંબાલિકા એ બંને વિચિત્રવીર્ય સાથે લગ્ન કરે. અને અંબા તો બળવો પોકારી દે, લગ્ન કરવું તો હવે તમારી સાથે, બરાબર. લગ્ન ભીષ્મદેવ તો કરે નહીં, કારણ કે બ્રહ્મચર્યનું વ્રત લીધું. પછી પરશુરામ પાસે જાય છે, ભગવાન પરશુરામ પાસે, અને ભગવાન પરશુરામ અને ભીષ્મદેવનું ધમાસાણ યુદ્ધ ચાલે છે, બરાબર. પછી શિવજી આવે છે. શિવજી એને વરદાન આપે છે કે એક સમયે ભીષ્મદેવનો વધ છે ને એ તું કરીશ. એટલે એ અંબા, બરાબર, એ ત્યાં જ એના શરીરનો ત્યાગ કરે છે અને ફરીથી આવે છે મહાભારતના યુદ્ધમાં, અને ભીષ્મદેવના મૃત્યુનું કારણ બને છે એ અંબા, બરાબર. હવે વિચિત્રવીર્ય છે એનું મૃત્યુ થઈ જાય છે અંબા અને અંબાલિકાના પુત્ર થાય એ પહેલા. હવે આનું મૃત્યુ થઈ ગયું તો ફરીથી આ વંશ વારસો અટકી ગયો. ત્યારે જે સત્યવતી માતા છે એ યાદ કરે છે વ્યાસદેવને, અને વ્યાસદેવની યોગ શક્તિથી વ્યાસદેવ અને અંબિકા છે, બરાબર. વ્યાસદેવ અને અંબિકાનો પુત્ર થાય છે ધૃતરાષ્ટ્ર. વ્યાસદેવ અને અંબાલિકાનો પુત્ર થાય છે પાંડુ, અને વ્યાસદેવ અને દાસી પુત્ર થાય છે વિદુર. એવી રીતના 3 પુત્ર થાય છે, વિદુર, પાંડુ અને ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રના લગ્ન થાય છે તમને બધાને ખબર છે ગાંધારી સાથે. ગાંધારી નો ભાઈ શકુની, મામા શકુની, અને ધૃતરાષ્ટ્ર ને ગાંધારી ના બરાબર 100 પુત્રો અને 1 પુત્રી. પુત્રીનું નામ છે દુશાલા. સૌથી મોટો પુત્ર દુર્યોધન, દુશાસન, બરાબર. અને બાકીના 98 પુત્રો. અને બાકીના જે પાંડુજી, બરાબર, પાંડુ રાજા છે, તો એમના લગ્ન કુંતી અને માદ્રી 2 પત્ની હોય છે. એમાં જે બરાબર કુંતીજી એમનું જે બાળપણમાં જે તપ કરે છે ઋષિની,
અને એને વરદાન મળે છે કે જ્યારે કોઈ દેવી દેવતાઓને બોલાવશે તો એ સૂર્યદેવની સ્તુતિ કરે, સૂર્ય આવે છે અને સૂર્ય દ્વારા એમને લગ્ન પહેલાનો પુત્ર જે પ્રાપ્ત થાય છે એ કર્ણ, પ્રસાદ સ્વરૂપે પ્રાપ્ત થાય છે કર્ણ. અને પાંડુ અને કુંતી એ બંનેથી જે પુત્ર પ્રાપ્ત થાય યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. અને બાકી માદરી સાથે જે બે પુત્ર થાય એ નકુલ અને સહદેવ. બરાબર છે. તો અને બાકી પાંચે પાંડવના લગ્ન થાય દ્રૌપદીજી સાથે, અર્જુનના લગ્ન થાય સુભદ્રા માતાજી સાથે. સુભદ્રાજી છે એ તમને બધાને ખબર છે ભગવાન કૃષ્ણ અને બલરામજીના બહેન હોય છે. સુભદ્રાજીના લગ્ન થાય છે બરાબર અભિમન્યુજી સાથે. ના સોરી, સુભદ્રાજી બરાબર એ લગ્ન થાય અર્જુનજી સાથે, અર્જુનજી સાથે. યસ યસ બરાબર. અને નકુલ અને જે સહદેવ છે બરાબર, ત્યાંથી આગળ આવે આ જે અભિમન્યુ છે બરાબર, એમના લગ્ન થાય છે. આજે 5 પાંડવના પુત્ર અભિમન્યુ, એમના લગ્ન થાય છે ઉત્તરા સાથે. અને એ બંનેનો જે પુત્ર થાય છે પરીક્ષિત મહારાજ થાય છે, અભિમન્યુ અને ઉત્તરા. પરીક્ષિત મહારાજ જેના કારણે આપણે અત્યારે શ્રીમદ ભાગવતમ સવારમાં સાંભળવા મળે છે. પરીક્ષિત મહારાજ એમના પુત્ર થાય છે જન્મેજય. બરાબર. તો આ રીતના આખો આ વંશ વહેલો છે. ક્યાંથી કોણ આવે છે, કેવી રીતના ભીષ્મદેવ છે, શું કામ ભીષ્મદેવ એટલા હેરાન થાય છે, લાંબુ આયુષ્ય ભોગવે છે, પરાશર મુનિ કોણ છે, વ્યાસદેવ ક્યાંથી આવે છે. બરાબર. તો આ જાણી અને હવે આપણે આવતીકાલે પહેલા શ્લોકથી, મતલબ આવતા મંગળવારે પહેલું ચેપ્ટર પહેલા શ્લોકથી આપણે શરૂઆત કરીશું. તો આ સાથે આ જે 2-0 ઓરિએન્ટેશન ક્લાસ પૂર્ણ થાય છે. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક 2 કલાક સુધી સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, થેન્ક યુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ હરે રામ, રામ હરે હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ બધા સાથે મળીને, આમ તો ક્લાસ પૂરો થઈ ગયો છે, જે લોકોએ લીવ કરવું હોય લીવ કરી શકે, પણ સાથે મળીને સમય હોય તો એક માળા કરીએ, 5 મિનિટ થશે. અને એક માળા કરીને કોઈને કઈ પ્રશ્ન હોય તો પ્રશ્નનું સમાધાન કરીને આપણે છૂટા થઈએ. એક માળા કરવાનો સંકલ્પ લીધો છે તો સાથે થઈ જાય તો વધારે સારું બધાને. ઓકે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ.